मंत्रीओ ने बेसवाना आदेश कराया छे। सोनिया गांधी ना अध्यक्ष पद ने लईने कोंग्रेस वर्किंग कमिटी नी बैठक में अनेक मुद्दाओ उछड़िया। अंते सोनिया गांधी ने कोंग्रेस ना फरीथी कार्यकारी अध्यक्ष पदे यथावत राखवानो निर्णय लेवामां आव्यो। बीजी तरफ गुजरात भाजप प्रदेश प्रमुखे राज्य सरकारना मंत्रीओने कमलममां बेसी कार्यकरो ना प्रश्नोनो निराकरण लावानो आदेश कर्यो छे। कार्यकरोनी फरियाद हती कि तेमना विस्तारना काम थता नथी एटले मंत्रीओए तेमनी वात सांभळवी जोईए। तो बीजी बाजु कोंग्रेस पार्टीना अध्यक्ष पदने लईने भाजपे घेरवानो प्रयास कर्यो अने पार्टीमां हवे कंई रह्युं नथी तेवा सवालो पण ऊभा करी दीधा। त्यारे आजनी आ चर्चामां खास केटलाक सवालो ऊभा थाय छे कि शुं प्रजाथी उपर छे राजकीय पक्षो, शुं कमलमथी सरकार चालशे, शुं जनताना प्रश्नो कार्यालय पूरता सीमित थई रह्या छे। आ तमाम मामलामां सवालना जवाब लेशुं महामंथनमां मारी साथे। तो वीटीवी सामे तमे गोठवाई गया छो मित्रों, आजे जे चर्चा करवी छे बे भेगा मुद्दा कर्या छे। ज्यारे ज्यारे मने लागे कि हवे आमां आ मुद्दो पण अगत्यनो छे ने आ मुद्दो पण अगत्यनो छे त्यारे बे भेगा लई लईए छे। सवाल एटलो छे के ज्यारे ज्यारे धरती ऊपर વધારે ધરતીકંપો આવે છે, કોરોના જેવા રોગ આવે છે, ત્યારે ખરેખર સવાલ એ થાય છે કે આપણે કેટલા ગડબડી કરી રહ્યા છીએ। આજે બે વાત ઉપર ચર્ચા કરવી છે। પહેલી વાત તો એ કે મંત્રીઓ કોના હોય, કોઈ પાર્ટી કાર્યકરના હોય કે પછી આમ જનતાના હોય, કોના હોય। आदेश मंत्रीओ ने एवा कराया छे, सोम मंगळवारे बे दिवस मंत्रीओ प्रजाने मळता होय एमां आदेश एवा कराया छे के तमे कमलम जाओ भाजपनी ऑफिसे, त्यां भाजपना कार्यकरोना प्रश्नो सांभळो। एटले आ शुं थयुं? एटले आ भाजपना कार्यकरोनी सरकार छे के गुजरातना आम जनतानी सरकार छे? काले उठीने अशोक गहलोत एम कहेशे कि हवे एक काम करो, तमे કોંગ્રેસના કાર્યાલય બધાય પ્રશ્નોનું સોલ્યુશન લાવવા માટે આવીશું, એટલે કોંગ્રેસના કાર્યકર લઈ આવો, એટલે આમ જનતાએ ભાજપ કે કોંગ્રેસના કાર્યાલય જવું પડશે? કાલે ઉઠીને ઉદ્ધવ ઠાકરે એવું કહેશે કે હવે આપણા શિવસેનાના કાર્યાલય બધા આવો, તમે શિવસેનાના કાર્યાલય પ્રશ્નોનો ઉકેલ લાવીશું? ત્યાં એનસીપીના કાર્યાલય બીજા મંત્રીઓ હશે, એનસીપીના કાર્યાલય જશે કે આપણે એનસીપીના કાર્યાલયથી ઉકેલ લાવીશું? પંજાબમાં અમરિંદરસિંહ એવું કહેશે કે હવે આપણે કોંગ્રેસના કાર્યાલય આવો, તમે બધા કોંગ્રેસના કાર્યાલય, અમે કોંગ્રેસના કાર્યકર્તાઓ, એટલે ભાજપ કે કોંગ્રેસનું કાર્યકર્તા બનવું પડે? આ દેશ મોટો છે કે ભાજપ કે કોંગ્રેસ પાર્ટીઓ મોટી છે? આ દેશની જનતા, ભારતની જનતા મોટી છે કે તમારા કાર્યકર્તાઓ મોટા છે? આ તમે ચૂંટાઓ છો, લોકશાહી આપણે શેના માટે લીધી? રામ રાજ્ય અને સ્વરાજ માટે લોકશાહી લીધી છે। તો બધા ભાજપ પાર્ટીમાં જોડાઈ જાય, કોંગ્રેસ પાર્ટીઓમાં જોડાઈ જશે? પાર્ટીઓ મોટી કરવી છે કે આ દેશને મોટો કરવો છે? અને વાત છે કે કાર્યકર્તાઓના કામગીરી નથી થતી, તો એ વાત કેમ નથી જોતા કે કાર્યકર્તાઓની જો કામગીરી ન થતી હોય તો આમ જનતાનું શું થતું હશે? તમારા મંત્રીઓ ઓછું કામ કરે છે? હવે વિજય રૂપાણીનું માનવું કે સી આર પાટીલનું માનવું મંત્રીઓએ, એ તો તમારો પ્રશ્ન છે, અમને કોઈ વાંધો નથી। પણ તમારા જો ભાજપના કાર્યકર્તાઓનું ચાલતું નહીં હોય તો આમ જનતાની શું હાલત હશે? સવાલ ત્યાં ઉપસ્થિત થવું જોઈએ। અને આજ જો કામ કરી શકવા માટે તમે હો તૈયાર, તો હાલો મંત્રીઓને લઈ જાઓ ત્યાં લોક દરબારમાં। દરેક જિલ્લે 10 દિવસે મંત્રી એક બેઠો હોય, આમ જતાનું સવારે 7 વાગ્યાથી શરૂ થાય, સાંજે 7 વાગ્યા સુધી જિલ્લા દીઠ એક મંત્રી જાય, કરો એ કરો, આમ જનતાના કામ કરશો, બિરદાવીશું। કાર્યકર્તાઓ માટે યાર મંત્રી એક તો બે દિવસ માંડ મળે છે, એને બેસાડો ને રવિવારે, કોણ ના પાડે છે? રવિવારે બેસાડો તમારે ભાજપ કાર્યાલયમાં, વધારાના દિવસોમાં કામ કરો, પણ આમ જનતાના દિવસો કાપીને ત્યાં કાર્યકર્તાઓ માટે તમે બેસાડશો? મને લાગે છે કે આ એક નિયમ એવો છે કે જે નિયમને
मने लाग्यू के पत्रकार तरीके मारे बोलवू पड़शे, आखो गुजरात चूप छे, एनो वांधो नथी। आ एक सवालनो जवाब, तमे तमे एवुं मानो छो के बरोबर छे? जो भाजपना कार्यकर्ताओए पण विचारवू पड़शे, आजे तमारा ने मारा काम थशे, वांधो नहीं आवे, काले सरकार बदलशे, कोंग्रेसनी सरकार आवशे के बीजा पक्षनी आवशे, त्रीजा पक्षनी, एमां पक्षमां मारे पड़वू नथी। तो तमारा काम त्यां नहीं थशे, तमारे कोंग्रेसना कार्यकर्ताओ पड़शे, એવું આપણે મંજૂર છે? આના માટે આપણે આ કામ કર્યા છે, આપણે આઝાદી મેળવી છે? તમારે પણ કાર્યકર્તા હોય પણ ઈમાનદાર કાર્યકર્તા હોય પણ વિરોધ કરવો જોઈએ, અને એવા કોઈ ફાઇલોના કામ આપણે ન કરવા જોઈએ જે ઘોટાળાવાળા હોય, પહેલી વાત એ। બીજો જે મુદ્દો છે ગાંધી પરિવારને લઈને, અધ્યક્ષને લઈને જે ગડબડો ચાલે છે, ગડબડો એટલે કેવી, એમ એટલે આમ ગડબડ ન હોય, પણ ગડબડમાં એવું થાય કે ભાઈ સોનિયા ગાંધી બને, રાહુલ ગાંધી બને, પ્રિયંકા ગાંધી બને, ગાંધી પરિવાર સિવાય બની શકે કે કેમ? બની શકે તો શું કામ બની શકે, ના બની શકે તો શું કામ ના બની શકે? ભાજપ એવું આક્ષેપ કરે છે કે કોંગ્રેસ હવે પતી ગયું છે, કોંગ્રેસ પક્ષ, કોંગ્રેસના મોટા નેતાઓ જે રાજ્યોમાં છે, તમે વિચાર કરો, મમતા બેનર્જીને કોંગ્રેસ સાચવી ન શકી અત્યારે મુખ્યમંત્રી છે, જગનમોહન રેડ્ડીને કોંગ્રેસ સાચવી ન શકી અત્યારે મુખ્યમંત્રી છે આંધ્રપ્રદેશના, તમે એવા કેટલાય દાખલા તમે આપી, તો ખરેખર શું કોંગ્રેસમાં અંદરૂની કલે છે? પછી એક વાત એવી આવી, કપિલ સિબલે આક્ષેપ કર્યો, અમે પત્ર લખ્યો એટલે રાહુલ ગાંધી કેમ કહે છે કે ભાજપના એજન્ટો છીએ, અમે 30 વર્ષમાં ભાજપનો નથી એક શબ્દ બોલ્યા, રાહુલ ગાંધી ફોન કરે છે, કપિલ સિબલ પાછી ટ્વીટ રીટ્વીટ એટલે ટ્વીટ ડિલીટ કરી નાખે છે। કહેવાનો ભાવાર્થ એ છે કે કોણ બની શકે, ફરીથી તો કે સોનિયા ગાંધીને બનાવ્યા। અને એક વાત, મારું જો મત છે, આ પહેલા બોલી દઉં એટલે પછી પાછી ગાડી પાસે ચાલે, એમાં પછી વચ્ચે આપણે ડિસ્ટર્બ નથી કરતા, મારું કહું તો હું એમ માનું છું કે નરેન્દ્ર મોદીનો વાવાઝોડું છે, એમાં બે મત નથી, અને રાહુલ ગાંધી, આ તો કોંગ્રેસ હજી 6 વર્ષ ત્યાં નથી સરકારમાં, આટલો બધો નિરાશ થવાની ક્યાં જરૂર છે? ભાજપ 1981થી મંડાતું હતું ત્યારે માંડ માંડ કરીને વાજપેયી સરકારની એક આવીને પછી બીજી વખત આ મોદી સરકાર આવ્યા છે, તો એટલું બધું નબળા પડવાની શું જરૂર છે? અને હાર જીત તો ચાલ્યા કરે, તમારું તો કર્મ છે, સત્તા હોય તો જ આપણી સફળતા છે ભાઈ, વિપક્ષ તરીકે મજબૂતીથી કામ કરો ને। અને છેલ્લા 2 વર્ષનો રિપોર્ટ કાર્ડ તપાસો તો રાહુલ ગાંધી સિવાય કોંગ્રેસના બીજા કયા નેતા બોલે છે, એ પણ એક વાત છે। અને કામ કરો ને, સત્તા હોવી જરૂરી થોડી છે યાર, વિપક્ષમાં તો મજબૂતીથી કામ કરી શકો તમે। આજે VTV જો માત્ર ચેનલ છે 25-25.5-26 કરોડની ફી ખાલી એક હુકમે માફ કરાવી શકતી હોય, પાક વીમાના મુદ્દાઓ છે સળગતા એને ન્યાય અપાવી શકતી હોય, બિન સચિવાલયની પરીક્ષા પેપર ફૂટે અને પરીક્ષાઓ રદ કરાવી શકતી હોય, તમે તો સત્તાધારી પાર્ટીઓ છો, પક્ષ છો, કાર્યકર્તાઓ છો, એટલે આ બધા મુદ્દામાં ગાંધી પરિવારને, બિન ગાંધી પરિવારને તો શું છે ગાંધી પરિવાર, એના ઉપર પણ આપણે ચર્ચા કરીશું। આપણી સાથે 5 મહાનુભાવો જોડાયા છે, અમિત ઠાકર ભાજપના નેતા છે, જયરાજસિંહ પરમાર કોંગ્રેસના નેતા છે, ધીમંતભાઈ પુરોહિત સંપાદક છે ન્યૂઝ વ્યૂઝના, મનસ્વી થાપર રાજકીય વિશ્લેષક છે, અને ખુશી યાદવ સામાજિક કાર્યકર છે। 5-5 મહાનુભાવોનો ખૂબ ખૂબ સ્વાગત છે। શરૂઆત ગાંધી પરિવારથી કરું, કમલમથી કરું, મને લાગે છે કમલમ ઇઝ બેસ્ટ, પછી બીજો ટર્ન આપણે ગાંધી પરિવારનો લેશું। અમિતભાઈ, શરૂઆત તમારાથી મારે કરવી છે, જો ગાંધી પરિવારનો કરે તો જયરાજસિંહથી શરૂઆત થાય, આ તો બધું એવું હોય। અમિતભાઈ, આપણે શપથ સેના લઈએ છીએ? મંત્રીઓ શપથ લે ને ત્યારે કોઈ કાર્યકર્તા કે પાર્ટીને શપથ નથી લેતા, મંત્રીઓ શપથ લે ત્યારે આમ જનતા માટેના લે છે। હવે સવાલ એ છે કે શું મત આપે છે બધા ભાજપના કાર્યકર્તાઓ છે? નથી। અને ભાજપના કાર્યકર્તાઓને સવાલ એવું થાય છે કે ભાજપના કાર્યકર્તાઓના પ્રશ્નોનો સોલ્વ નથી થતો એટલે કમલમ લઈ જશે, એક કામ કરો ને, કાર્યકર્તાઓને ઘરે લઈ જાઓ, મંત્રીઓને કમલમ શું કામ? અને જો એના કાર્યકર્તાઓના કામ નહીં થતા હોય તો આમ આદમીને શું થતા હશે? અને શું તમારે મારે, તમે તો ભાજપના કાર્યકર્તાઓ છો, ધીમતભાઈએ કામ કરાવવું હશે, શું ભાજપના કાર્યકર્તા બનવું પડશે? ત્રીજી વાત, અને આ ચીલો જો ચાલુ રહ્યો તો કોંગ્રેસની સરકાર હોય આવું કરશે તો ત્યાં પણ, ત્યાં તો VTV જે ચેનલ નહીં હોય, એટલે રાજસ્થાનમાં તો પછી આવી ચેનલ નહીં હોય, તો એનો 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 જનતાનો જવાબ
अवाज कोण बनशे? तो आ प्रथा केवी लागे तमने, योग्य लागे छे? अमित भाई, आ पहली वक्त भारतीय जनता पार्टी में आ पद्धति अपनावामां नथी आवी। नरेन्द्र भाई मोदी नी सरकारे पण दिल्ली नी अंदर केन्द्रना मंत्रीओ भारतीय जनता पार्टी ना कार्यालय पर बेसे आउ 2014 पछी पण शुरू थयुं हतुं। भारतीय जनता पार्टी नो कार्यकर्ता ए बूथ नी अंदर थी काम करतो करतो जनता ने मळतो मळतो ज्यारे लोकोनो विश्वास जीते छे ने त्यारे सामान्य भारतीय जनता पार्टी ना कार्यकर्ता पासे पण ए जनता ना विषयो होय छे। लोको आपणे गमे ते कहीए परंतु भारतीय जनता पार्टी अथवा कांग्रेस पार्टी एम करीने सत्ता में चूटे छे। अठवाडियानी अंदर मिनिस्टरो अवश्य रीते ए त्या गांधीनगर बेसता होय छे, सोम मंगल बुध में ए नियमित रूपे त्या बेसता होय छे। एमां एक वक्त कैबिनेट, एक वक्त एमएलए एमपी ने मळे, एक वक्त कार्यकर्ताओं ने मळे अने एक वक्त अधिकारीओनी साथे मीटिंग में व्यस्त रहे तो आ प्रकारे एमनो दिवस होय छे। बाकीना दिवसों में ए पोताना मत विस्तारनी अंदर के एमना जे बाकीना प्रवासना कार्यक्रम होय एमां रहेता होय छे। तो आ दरमियान आखी मिनिस्ट्री ने नथी कीधुं पण राज्य कक्षाना जे मंत्रीश्रीओ छे ए आवी अने कार्यालय पर बेसी अने भारतीय जनता पार्टी ना कार्यकर्ताओं ने जो कोई प्रश्न छे तो आईने सांभळे। आखी ने आखी सरकार ए बीजेपी कार्यालय पर आवे आवो अर्थ तमारी वातनो निकळशे। एटले हूँ ए वातने थोड़ी माइल्ड करू छू के भाई एवुं नथी, अमुक राज्य कक्षाना मंत्रीश्रीओ ए कार्यालय पर बेसशे अने कार्यकर्ता ना जे प्रश्नो छे ए सांभळशे। हवे जो कार्यकर्ता जे दिवस रात मेहनत करीने ए जनताना प्रश्नो ने जो लोको ने वाचा आपवा मांगता होय अने ए जेते मंत्री ए सचिवालयनो लोड घटावा भारतीय जनता पार्टी कार्यालय एक कलाक बे कलाक बेसे तो एनी अंदर वांधो होई शकवो जोईए नहीं। बीजू जे आपनो शब्द हतो कदाच फ्लोमां निकळी गयो पण कोई कई फाइलो पास करावी छे आवो शब्द आपे वाच सांभळ्यो। हूँ ई टीवी ने वी टीवी ने हूँ आग्रह करीश के आजे मंत्रीश्रीओ बेसे ए मंत्रीश्रीओनु हूँ तमने सामेथी भारतीय जनता पार्टी वती आमंत्रण आपू छू के कार्यकर्तानी साथे मंत्रीश्रीओ जे मीटिंग त्यां सांभळवा बेसे एने लाइव करजो। कोई भारतीय जनता पार्टी ना कल्चर में नहीं के एने त्यां फाइलोनी वात करवामां। એટલે તમને જે કઈ લોકો મળતા હશે, જે રાજનીતિ રાજકીય કાર્યકર્તા મળતા હશે એ કદાચ ફાઇલોવાળા હશે પણ એ 1995 પહેલાના હતા। ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ એકદમ પવિત્ર છે, જનતા સાથે જોડાયેલો છે। ભારતીય જનતા પાર્ટીનો મંત્રી એ ડાયરેક્ટ જોડાયેલો છે જનતા સાથે। આમ જનતાએ હવે ત્યાં આવવું પડશે એવું નક્કી થયું અને અશોક ગેહલોતને બધા કરે તો એમાં વાંધો નથી, તમે ટૂંકમાં ચીલો ચાતરવા ઈચ્છીએ છીએ આપણે, આ ચીલો પડવો જોઈએ। તમે એમ માનો છો કે સાંભળો, અમારા મંત્રીશ્રીઓ જો ઈશુદાનભાઈ આપણે જે કઈ માનીએ જનતા, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ પ્રકારે વોટ વિચારીને આપતી હોય છે। નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ભારત ગુજરાતની જનતાને, ગુજરાતના મતદારને, દેશની જનતાને, દેશના મતદારને એ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદી આ કોમ્બિનેશન ઉપર ભરોસો છે અને એટલા માટે લોકો ભરોસો તોડી રહ્યા છો તમે। તમે જનતાનો કાર્યકર્તાઓ સચિવાલય કેમ ન જઈ શકે, જનતા જઈ શકે, કાર્યકર્તા કેમ ન જઈ શકે? લોકતાંત્રિક પ્રક્રિયામાં એક વિચારધારાને વોટ આપતા હોય છે ઈશુદાનભાઈ, એક વિચારધારાને વોટ આપતા હોય છે કાર્યકર્તાને, સચિવાલયમાં જવામાં વાંધો શું? અને જે પ્રકારની સિસ્ટમ છે વિકાસની જે વાત હતી એ આખી સૌનો સાથ સૌનો વિકાસ, ભાઈ કાર્યકર્તા સચિવાલય જાય છે ત્યાં પણ આ જે કઈ મંત્રીઓ છે। ઓકે અમિતભાઈ, ઓકે હવે જો ભાઈ સૌનો સાથ સૌનો વિકાસ એ પણ વિચારધારા છે, સૌનો સાથ એ પણ વિચારધારા છે જે ભારતીય કોંગ્રેસની વિચારધારા હતી, લૂટ કે લાવ બાટ કે ખાવ,
પણ એટલે તો ક્રાંતિ ને કોંગ્રેસ ને સાવમાંથી સંગ્રેસ તો ગાંધી અસર કરી છે મને બહુ ખબર નથી તમે એમ નહી તો ભાજપે જી હું એ જ કહું છું કે તો કોંગ્રેસ ને વર્ષોથી નથી લાવ્યા એનો અર્થ શું થયો કે કમલમ માંથી એમ નહીં તમે તમે ચૂંટણીમાં જયારે ઉભા રહ્યા ત્યારે એવું કહ્યું હતું કે કમલમ થી અમે મંત્રીઓ સાંભળશે તમને એવું તો નહોતું કહ્યું એવું નહોતું કહ્યું ભારતીય જનતા પાર્ટી નો મંત્રી એ શું શપથ લે એટલે મંત્રી નથી રહેતો કાર્યકર્તા નથી રહેતો ભાઈ કાર્યાલય એનો અધિકાર નથી એ કાર્યકર્તા મંત્રી છે મંત્રી છે તો એના સાથી કાર્યકર્તાને સાંભળવા આવે એમાં વાંધો શું હોય શકે ઓકે ઓકે જયરાજભાઈ પછી નિમંતભાઈ પાસે જયરાજભાઈ નહીં ભારત મંત્રી છે કાર્યકર્તા નથી નહીં નથી નથી જો નિમંતભાઈ એમ કે છે કે નથી નિમંતભાઈ એવું કે છે કે નથી એ શપથ લે છે શપથ સોગંદ કહેવાય જેને રાજ્યપાલ ની મંત્રી છે રાજ્યપાલ તો કાર્યકર્તા નો કહેવાય એના સાથી કાર્યકર્તા બંધારણીય હોય એમાં એમાં કોઈ વાંધો હોવો જોઈએ નહીં પ્રધાનમંત્રી મુખ્યમંત્રી રાજ્યપાલ અને મંત્રીઓ તમારા કાર્યકર્તા નથી પ્રજાના સેવકો છે માનો જે મંત્રી અધિકાર કાર્યકર્તા કહેવા માટે નથી તૈયાર મારા સાહેબ આ બીજેપી નું નવું બંધારણ છે આપણે શીખી રહ્યા છે મને લાગે ભીમનભાઈ બિલકુલ સહી બોલ રહ્યા ઓકે પેલા જયરાજસિંહ લઈ લો ધીમંતભાઈ સરકાર દિલ્હી માં છે જેમ કાશ્મીર માં બે ઝંડા નતા ચાલતા ને ભારત માં બે બંધારણ ના ચાલે કોમ્યુનિસ્ટ સરકાર ₹131 કરોડ ના લોકોની સરકાર છે ઠીક છે હું એ જ કહું છું એટલે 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 આશા છે ભાજપ ઉપર એટલે જ કહું છું કમલમ થી કેમ ચલાવો છો નરેન્દ્રભાઈ ની ખબર પડશે તો એ પણ કહેશે કે આ યોગ્ય નથી તમે કહો છો કે નરેન્દ્રભાઈ કોઈ ત્યાં દિલ્હીમાં નરેન્દ્રભાઈ ત્યાંથી મંત્રીઓ નથી સાંભળતા કાર્યાલયમાં સ્વર્ણિમ સંકુલમાં આટલો નરેન્દ્રભાઈ ને ખોટી રીતે બદનામ ના કરો જો એક વાત ચોક્કસ છે નરેન્દ્રભાઈ ક્યારે કમલમ થી સરકાર નથી ચલાવી ના અરે અરે ભાઈ બદનામ નહીં હું અમે અરે સાંભળો અમે તો નરેન્દ્રભાઈ ને જે શબ્દ છે ને પથ્થરની લકીર કરીને પૂજનારા છીએ પણ તમે સમજીને ચાલો કે નરેન્દ્રભાઈ જે સારી પરંપરા શરૂ કરી એ પરંપરા જ આ છે ઓકે ઠીક છે જયરાજભાઈ જયરાજભાઈ અમિતભાઈ હવે અરે સાંભળો ભાઈ આ બંધ કરો સારું યાર હું તમારો ટાઈમ મારે સમય ઓછો છે ઘણો બધો કામ બાકી છે બીજા બધા આવે છે બીજાને પણ બોલવા દઈએ જરા જી જે જો સમજો ધીમંતભાઈ હાજી બાબા સાહેબ આંબેડકરે બનાવેલું બંધારણ એ પોતાનો ધર્મગ્રંથ છે એવું કહેનાર પહેલો વડાપ્રધાન હતો એ નરેન્દ્ર મોદી છે હા પણ એ જ કહું છું હું એ જ કહું છું એ નરેન્દ્ર મોદી છે બંધારણ ના પકડાવો એમને બી નહીં ગમે નરેન્દ્રભાઈ ક્યારેય નહીં ગમે નરેન્દ્રભાઈ ને એવું વસ્તુ ક્યારેય નથી ગમતી બિલકુલ જી ઈશુદાનભાઈ અમિતભાઈ ઠાકર જેવો સીઝન કાર્યકર્તા ગણાય ભાઈ હવે બસ બહુ થયું યાર અમિતભાઈ સીઝન કાર્યકર્તા ગણાય એ કાર્યકર્તા આવી વાત કરે એટલે એકદમ હાસ્યાસ્પદ છે આવી અપેક્ષા અમિતભાઈ કે એવી વાત નહોતી કદાચ કોઈ અત્યાર કાલનો આવેલો વ્યક્તિ એમ કે તો બરાબર છે પણ અમિત ઠાકર એમ કે આ બંધારણ છે ને આ રાષ્ટ્રવાદને પાસે એમની પોતાની વ્યાખ્યાઓ રાષ્ટ્રવાદની કરે છે એટલે મને નવી લાગે છે સૌથી પહેલા તો એમની વાત કરું કે વર્ષોથી એક હંમેશા પ્રણાલી રહી છે કે સોમવાર મંગળવાર હોય તો સચિવાલયમાં એ જનતાનો દિવસ ગણાય બુધવારે કેબિનેટ હોય ગુરુવારે અધિકારીઓ સાથે પરામર્શ વિમર્શ કરવા માટે યોજનાઓની ચર્ચા બીજું ત્રીજું એના મિટિંગોનો દોર હોય શુક્ર શનિ અને રવિ એ હંમેશા લોકપ્રતિનિધિઓ પોતાના મત વિસ્તારમાં જતા હોય છે આ એક પ્રણાલી છે એમને અત્યારે નરેન્દ્રભાઈનો ઉલ્લેખ કર્યો આપણે તેમાંથી આગળ નીકળીએ પહેલી માને એક વાત સમજાવો
કે પહેલું એમનું જૂઠાણું એ છે કે આ અમારું રાષ્ટ્રવાદ બંધારણ છે. અરે ભાઈ, તમારા રાષ્ટ્રવાદના ચાર આના લેવા દેવા નથી. તમારા રાષ્ટ્રવાદની વ્યાખ્યાઓ બધી જુદી છે. તમે તો નાગપુરથી ચલાવો ભાઈ, એ નાગપુરથી તમે મને એને અમે હિસ્ટ્રીમાં પડશો તો બહુ જવાબ નહીં આપી શકો. 52 વર્ષ સુધી તમે આ રાષ્ટ્રનો રાષ્ટ્રધ્વજ તમારા નાગપુરના કાર્યાલય ફરકાયો નથી. ટીકા પાત્ર થયા, દેશ પર શાસન કરવાની લાલસા થઈ. એટલે મહેરબાની કરો ભાઈ, વચ્ચે નહીં પ્લીઝ. અમિતભાઈ પ્લીઝ, તમને સાંભળ્યા છે, તમને શાંતિથી સાંભળ્યા છે. તમારો વારો વાતર લખી રાખો અને જવાબ આપજો. રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી, એના ઉપર આવું છું, આવું છું વગર નું, એના ઉપર આવીશું. એટલે મહેરબાની કરો, આમાં સમય વેડ પડે નહીં. હજુ તો તમારે સત્તા આવી ગઈ એટલે આટલા બધા છાકતા ના થઈ જાઓ. હજુ તો પાસેરામાં પહેલી પોણી છે ભાઈ, બે સીટો આવતી હતી યાદ છે ને, સાયકલ ઉપર પછી દોડ. એક તો રામ એન્ટી રામારાવના ટેકાથી આવેલી, એટલે આમ તો 150 સીટ આવેલી. એન્ટી રામારાવે ત્યાં ઉમેદવાર નહોતા મૂક્યા એટલે 150 સીટ આવતી હતી. આટલા બધા એકદમ છકી ના જાઓ ભાઈ સત્તાથી. સત્તા તો રાજા રાવણની નહોતી ટકી. એટલે મહેરબાની કરો. સવાલ એ છે કે તમે જયારે જનતા પાસે ગયા ત્યારે તમે એમ કહ્યું હતું કે હવે જનતાએ અમારે કમલમમાં આવવું પડશે. તમે શરત મૂકી હતી અને કયા બંધારણની વાત કરો છો? શું સોગંદ લીધા છે તમે? સોગંદ યાદ છે તમને? શપથ યાદ છે શું કહેવામાં આવે છે અને શું બોલવામાં આવે છે? એટલે મહેરબાની કરો, જનતાને છેતરવાની વાત ના કરો. એમની આંખમાં મરચા નાખશો નહીં ભાઈ. એટલે તમારી વાત તમારી પાસે રાખો. તમારી વિચારધારા તમને મુબારક છે ભાઈ. તમારી વિચારધારા કેવી છે બધાને ખબર છે. એટલે ફસાઈ જાઓ એટલે વિચારધારા, ફસાઈ જાઓ એટલે રાષ્ટ્રવાદ, પાછા ફસાઈ જાઓ એટલે વિકાસ. આ બધા કન્ફ્યુઝ છો. પહેલા તો કન્ફ્યુઝ, એટલે પહેલા તમે નક્કી કરી લો કે એક્ઝેક્ટ શું બોલવું છે, શું કહેવું છે. એટલે મહેરબાની કરો અને આ બધા ફતવા બહાર પાડશો નહીં ભાઈ. આ બધા ફતવા બહાર પાડવાનું બંધ કરો. તમે તમારા અધ્યક્ષ શ્રી, જેમ પેલું કહેવાય છે ને, વ્યક્તિગત મારા સીઆર પાટીલથી કઈ લેવા દેવા નથી. એ તમારી પાર્ટી છે, તમારે જેમ ચલાવો એમ ચલાવો. પણ એ જયારે પ્રજાને એમ કે અથવા તો એમ કે મંત્રીઓ કમલમ બેસશે ત્યાં લોકોને વાંધો પડે. કરો ને રવિવારે મીટિંગ, કોને ના પાડી, રજાના દિવસે કરો. તમારે ત્યાં જે મીટિંગો કરવી એ કરો. કાર્યકર્તા મટી જતો નથી. એટલે ચૂંટાયેલો પ્રતિનિધિ, સરકારમાં બેઠેલો વ્યક્તિ, સરકાર બધાની છે. અને ભાઈ, 130 કરોડ લોકોએ તમને પસંદ નથી કર્યા, તમને માત્ર 36% મત મળ્યા છે. એટલે મહેરબાની કરો, 64% લોકોએ તમને નકારેલા છે. તમે સંસદીય પ્રણાલીમાં તમે ચૂંટાઈને આવી ગયા ગોઠવણથી. એટલે એનો મતલબ એમ નહીં, તમે બહુમતી લોકશાહીમાં પદ્ધતિ પ્રમાણે બરાબર, બાકી તમને 36% મત મળ્યા છે. 2014માં 31% મત મળ્યા હતા. એટલે મહેરબાની કરીને 130 કરોડની જનતાને સાથે ના ભેળવો ભાઈ. આજે પણ 65% લોકોએ તમારા વિરુદ્ધમાં નકારાત્મકતા મત આપ્યા છે. એટલે મહેરબાની કરીને લોકોની આંખમાં ધૂળ નહીં નાખો. અને જે તમે વાત કરો છો દર અઠવાડિયે સોમવાર મંગળવાર, તો જનતાનો વાર બોલો. ચલો મને કહો, જનતા ક્યારે મળશે મને કહી દો ખાલી. જનતા, ગુજરાતની જનતા, આમ જનતા, જે તમારા ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ નથી કરતી, તમારી વિચારધારા સાથે સંમત નથી, અથવા તો પ્રતિપક્ષમાં છે, એ કયા દિવસે મળશે? કયો વાર નક્કી કર્યો એ કહો ખાલી. જાહેરમાં તમારે કહેવું પડશે આ વીટીવીના માધ્યમથી કે સોમવારે મંગળવારે કમલમ મળશે, બુધવારે કેબિનેટ હોય, ગુરુવારે અધિકારીઓનો દિવસ હોય, શુક્ર શનિ રવિ જો મતવિસ્તારમાં જવાના હોય, તો જનતાને ક્યારે મળશે ભાઈ? અને જનતા ક્યાં આવે છે સચિવાલયમાં? ક્યાં અન્નાએ તાળા મારી દીધા ભાઈ? એક દિવસ, બે દિવસ, બપોરે 2 વાગ્યા પછી તો ચાલુ કરો છો, એની પાસે આઈકાર્ડો માગો છો. કોંગ્રેસના સમય જેવું ક્યાં હતું ભાઈ? તમને યાદ છે? ઓકે, એટલે મહેરબાની કરો અને આ બધું રહેવા દો ભાઈ. અને સારી રીતે સુશાસન તમને સોંપ્યું છે, લોકશાહીમાં તમને જનાદેશ મળ્યો છે. ઓકે, સારી રીતે ભોગવો. આટલા બધા પાવરમાં ના જાઓ ભાઈ. ઓકે, એટલે મહેરબાની કરજો. ઓકે મનસ્વીજી, અમિતભાઈ તમારી પાસે આવીશ. અમિતભાઈ પ્લીઝ એકવાર ટર્ન પૂરો થવા દો, કારણ કે આપણે બે સબ્જેક્ટ ભેગા છે ને. એટલે જી મનસ્વીજી, ઈશુદાનભાઈ મેં થોડા કન્ફ્યુઝ હો ગયા, ટોપિક ક્યાં હે? દોનો મિક્સ છે. ઈશુદાનભાઈ મારી વિનંતી છે કે આજે સૌથી મોટી ઘટના દિલ્હીની છે. આવશે અમિતભાઈ. ના, એટલે અમિતભાઈ ને તમે જોડી અને અમિતભાઈ આવશે, લોકો ધ્યાન બીજે જાય. ના ના, ક્યાં બીજે નહીં જાય. જવાબ આપો. ગુજરાતની જનતા છે ને દિલ્હી, જવાબ જોઈએ છે. પેલું, ગુજરાતની જનતા ક્યારે મળશે? ઓકે, ગુજરાતની જનતા ક્યારે મળશે સચિવાલયમાં? આવશે જરેજભાઈ, આવશે. બસ એનો જવાબ આપો. SS1 SS2 માં ક્યારે મળશે? ઓકે, જરે
अमित भाई के बीच में कुछ समझ नहीं आ रहा क्या बोल रहे हैं दोनों। बीजेपी ने 33% है भाई, हमने 19% गांधी परिवार को बोलवानो छे, बाकी आपणे देशना गांधी परिवार को बोलवानो छे। हूँ लई जाऊं ए रीते तमे आगळ वधो तो आपणे व्यवस्थित लोको ने समझाशे। मनस्वी प्लीज, अमित भाई और जयराज भाई जी मनस्वी प्लीज, मैं रिक्वेस्ट करता हूँ कि ईशुदान भाई, मुझे जो टॉपिक था मुझे आज का ये था कि कांग्रेस की जो CWC मीटिंग है उसके ऊपर और गांधी परिवार का कांग्रेस के साथ जो रोल है उसके ऊपर टॉपिक था, क्या यही टॉपिक है? दोनों मिक्स है, दोनों मिक्स है। ठीक है शुदान भाई, पहले मैं इस टॉपिक पे बात करता हूँ क्योंकि गांधी परिवार पे। हाँ जी देखिए, 165 साल पुरानी ये कांग्रेस की पार्टी है, 135 सालों में 88 प्रेसिडेंट्स इन्होंने दिए हैं, पर कुछ सालों में हमने देखा है कि कांग्रेस की एक परिवार का जो लोग हैं उनको ज्यादा मिला है। जवाहरलाल नेहरू के टाइम से लेके अब तक सोनिया गांधी जी के टाइम तक कांग्रेस का एक ही परिवार है जो ज्यादातर इसमें रहा है। पर देखिए पहले में क्या होता था ईशुदान भाई, ये वाले सब्जेक्ट पे आपके आपने और मैंने दोनों ने PhD की है कांग्रेस की स्टडी पे और देश का ऑपोजिशन कैसे चलना चाहिए इसके ऊपर, जो हम लोगों ने जो डिस्कस बहुत बार किया उसको मैं वापस से लाना चाहता हूं कि कांग्रेस अगर खुद को ही स्टडी करे तो कांग्रेस को यहां पे अपना जो आत्मचिंतन करके और महामंथन करके उनको एक राय मिलेगी क्या करना चाहिए। जो पहले जो 1885 में जो पहले जो भूपेश बनर्जी जो इनके प्रेसिडेंट थे उनसे समझे कि बार बार कांग्रेस का प्रेसिडेंट हर साल बदलता था, अभी क्योंकि वो आजादी से पहले लड़ाई के लिए जरूरी था, हर साल बदलते थे, नई ऊर्जा आती थी, नए सिस्टम्स आते थे, उसके हिसाब से कांग्रेस के सेशन जो होते थे, कांग्रेस के प्रेसिडेंशियल सेशन जो होते थे वो इतिहास में बहुत बड़ा हमारे देश की राह दिखाते थे कि अब हमको ये करना है। आजादी के बाद ये ट्रेंड बदला है, उसके बाद इंदिरा गांधी जी जब से आई तो पर्सनैलिटी कल्ट जो है इंडियन पॉलिटिक्स में आया, जहां पे इंडिया मीन्स इंदिरा, इंदिरा मीन्स इंडिया का कल्ट हमारे राजनीति में शुरू हुआ। उसके बाद राजीव गांधी जी प्रेसिडेंट बने, उसके बाद सोनिया गांधी जी प्रेसिडेंट बने और उसके बाद लगातार सोनिया गांधी जी रही है। तो इससे हमको ये चीज समझने की जरूरत है, यहाँ पे कहीं ना कहीं जब तक वो जीत रहे थे, UPA 2 तक मैं बोल रहा हूँ, जब तक जीत रहे थे तब तक कभी भी ओल्ड गार्ड वर्सेज न्यू गार्ड का क्लैश नहीं हमको दिखाई दिया। पहली बार UPA 2 के बाद जब हारे हैं 2014 में प्रधानमंत्री नरेंद्र जी के नेतृत्व में NDA में, तो जब वो हारे हैं तब हमको समझने की जरूरत है तो हार का कारण क्या है। तो चेंज इज द कॉन्स्टेंट, चेंज इज द ओनली कॉन्स्टेंट, उसको कांग्रेस कहीं ना कहीं समझ नहीं पा रही है। नई ऊर्जा को जो लाने की जरूरत थी, नई ऊर्जा को जो क्रिएट करने की जरूरत थी, पिछले 20 सालों में एक भी नया मास लीडर जो कांग्रेस ने नहीं क्रिएट किया। और वहां पे अगर हम देखें कि वहां पे 20 सालों में नरेंद्र मोदी जी जैसा लीडरशिप क्रिएट हुआ है, और LK अडवाणी जी की अगर मैं बात करूं, LK अडवाणी जी ने हर स्टेट में लगभग दो दो जैसे बड़े बड़े नेता क्रिएट किए हैं, वहां पे कांग्रेस ने 20 सालों में कोई भी नेतृत्व क्रिएट नहीं किया। एक छोटी सी पार्टी आम आदमी पार्टी कांग्रेस के 15 साल के राज्य को तोड़ देती है, वो है दिल्ली का उदाहरण है। अगर हम YSR कांग्रेस की बात करें तो उनका भी उदाहरण यही है, अगर TMC की बात करें तो TMC का उदाहरण भी यही है, अगर NCP की बात करें तो NCP का उदाहरण भी यही है। कांग्रेस से अनेक नेता क्रिएट हुए, कांग्रेस से अनेक पार्टियां क्रिएट हुई, अनेक ऊर्जा जो थी कांग्रेस की उसको कांग्रेस नेतृत्व कैटर नहीं कर पाया। आज भी ये सारे जो TMC हो, NCP हो, ये सारे मूलभूत से कांग्रेस के हैं और कांग्रेस के साथ ही चल रहे हैं, पर नेतृत्व जो है वो कांग्रेस का नहीं है। कांग्रेस को ये समझने की जरूरत है, कांग्रेस नेतृत्व क्रिएट करता है पर उसको संभाल नहीं पाता। अगर हम ज्योतिरादित्य सिंधिया की भी बात करें, अच्छा नेतृत्व क्रिएट किया, 15 साल उसको सरकार में रखा, उसको हर चीज दी, पर जब उसकी बारी आई सर्व करने की कांग्रेस की, वो कहीं ना कहीं कांग्रेस को छोड़ देते हैं। कांग्रेस अपने जो नेता है, अपनी जो वोट है, अपने जो उनसे छोटी छोटी पार्टियां बनती है, उनको कहीं ना कहीं संभाल नहीं पाते। जो नई ऊर्जा है, नई ऊर्जा क्या चाहती है? नई ऊर्जा थोड़ा तेज चलना चाहती है, नई ऊर्जा चाहती है कि BJP की तरह 24 घंटे हम लोग काम करें, नई ऊर्जा क्या चाहती है कि आती हुई टेक्नोलॉजी के साथ हम भी बदले। पर वहां पे कहीं ना कहीं ओल्ड गार्ड वर्सेज न्यू गार्ड होता है, जहां पे ओल्ड गार्ड जो है वो कन्वीनियंट है, वो लॉयलिस्ट है, उनकी जो पूरी राजनीति रही है वो इसी कारण रही है क्योंकि वो लॉयल रहे हैं पार्टी के साथ। बिल्कुल, वो ये चीज नहीं समझ पा रहे कि बदलते बदलाव के साथ हम कैसे बदले। ये चीज कांग्रेस को समझने की जरूरत है। जो कांग्रेस, अगर एक और चीज मैं बोलना चाहता हूं ईशुदान भाई आपके माध्यम से, 6 सालों में हार का कारण क्या है कांग्रेस का? क्यों सरकारें लगातार उनसे छूटती जा रही हैं और राज्य जो उनसे छूटते जा रहे हैं उनके ऊपर उन्होंने आत्मचिंतन मीटिंग नहीं की? बहुत ही उनका जो लैक्सिसिटी का जो
आइडिया रहा है कि हम धीरे धीरे चलेंगे, जहां पे भी जीते हैं ईशुदान भाई वहां पे एंटी इनकम्बेंसी फैक्टर जो बीजेपी का बहुत बड़ा हुआ था उसके कारण जीते, कोई मैसिव वोट शेयर से नहीं जीते, और 1-2% के वोट शेयर से जीते हैं जहां पे भी, चाहे हम मध्य प्रदेश की बात करें चाहे हम राजस्थान की बात करें, और वहां पे कभी भी बीजेपी पड़ला बदल सकती है, मध्य प्रदेश में तो हो चुका है। तो ये चीज कांग्रेस को बहुत ज्यादा समझने की जरूरत है, बदलते बदलाव के साथ क्यों नहीं बदल रहे, पब्लिक की पल्स को क्यों नहीं संभाल पा रहे। आज भी मैं उनको बोलूं, दिल्ली के इलेक्शन में कांग्रेस ने कोई काम नहीं किया था पर फिर भी उनका 4% वोट शेयर था, तो लोग उनको वोट करती है, वो मेहनत करें या ना करें लोग उनको वोट करती है, लोगों के मन में दिमाग में कांग्रेस है, पर क्या कांग्रेस के दिमाग में मन में कांग्रेस है, ये बहुत बड़ा सवाल। बिल्कुल बिल्कुल, दिमंत भाई तमे कमल ऊपर आवी जाओ। વેલ યશુદાન ભાઈ, આપણે ગુજરાતના પ્રશ્ન ઉપર પાછા આવીએ, સૌપ્રથમ તો હું આપને અને વીટીવીને અભિનંદન એટલા માટે આપું છું કે આજે જ્યારે ભારતીય બંધારણ માટે અને ગુજરાતી અસ્મિતા માટે એક કાળો દિવસ છે ત્યારે બાકી મીડિયા પણ ચૂપ છે અને વીટીવી એક હિંમત બતાવી છે કે આ એક એવી ગુજરાતમાં એક શરૂઆત થવા જઈ રહી છે, એક ખોટી દિશામાં શરૂઆત છે, એ શરૂઆત સામે તમે આક્રોશ જે પ્રગટ કર્યો છે વ્યાજબી છે મારી દ્રષ્ટિએ, જે નવો નિયમ ભાજપના ગુજરાતના નવા પ્રમુખ લાવ્યા છે એ ખબર નહીં ગુજરાતને કઈ દિશામાં લઈ જશે। તમા સાચી વાત છે કે આજે સોમવાર એટલે પ્રજાનો દિવસ છે સચિવાલયમાં અને સ્વર્ણિમ સંકુલમાં, પણ આવતીકાલે મંગળવાર એટલે ધારાસભ્યોનો દિવસ છે સચિવાલયમાં અને સ્વર્ણિમ સંકુલમાં પણ, એ દિવસે અગત્યના મંત્રી, આજે તમે જુઓ કૌશિકભાઈ પટેલ સૌથી અગત્યનું ખાતું રેવન્યુ મિનિસ્ટ્રી કહેવાય કોઈ પણ રાજકારણમાં કોઈ પણ સરકારમાં, એ રેવન્યુ મિનિસ્ટર તમે આખો દિવસ કમલમમાં બેસાડી રાખ્યા, અને જે સામાન્ય જનતા ગુજરાતભરની આવી હશે ગુજરાતના ખૂણે ખૂણેથી એ કોને મળશે રેવન્યુના પ્રશ્નો માટે જ્યારે ગાંધીનગર જશે ત્યારે, આવતીકાલે જ્યારે ધારાસભ્ય, બે દિવસ પહેલા હું મોડાસામાં હતો ત્યારે મારે ત્યાંના એક રાજુભાઈ કરીને ધારાસભ્ય છે મોડાસા કે કદાચ બાયડના છે એમની સાથે ચર્ચા થઈ, એ તો મારી જોડે શરત મારવા તૈયાર હતા કે મંગળવાર તો અમારા ધારાસભ્યોનો દિવસ, એ દિવસે બધા મંત્રીઓ હાજર રહેવું જ પડે સ્વર્ણિમ સંકુલમાં, એ લોકો નિયમ છે છોડીને જાય જ નહીં, મેં એમને સમજાવ્યું ભાઈ હવે કોઈ નીતિ નિયમ નથી, ભાષણ એ જ શાસન છે, અને એને કારણે મંત્રીઓ ભૂલી ના જવાય મુદ્દો અગત્ય, તમારી વાતને સમજરે એટલા માટે આપું છું કે કલેક્ટર ડીડીઓ તમામ અધિકારીઓને સૂચના હોય, વર્ષોથી આ પ્રણાલી છે, હું જિલ્લા પંચાયતમાં રહ્યો છું, મંગળવારે કોઈ પણ ડીડીઓ પ્રવાસના કાર્યક્રમ ન ગોઠવે, કલેક્ટરનો પ્રવાસ કાર્યક્રમ ના હોય, મંગળવાર એ વીઆઈપી એટલે કે એમએલએ એમપીનો દિવસ હોય છે, તમારી વાતને 100% સમર્થન છે, અને અધિકારીઓ બી જિલ્લા મથકે હાજર રહેવું પડે એ પીડબ્લ્યુડી ના હોય કે બીજા હોય। અને અમિતભાઈએ જે મુદ્દો કર્યો કે મંત્રી કાર્યકર પણ છે, છેલ્લા 73 વર્ષથી, એમાં મને 53 થયા એટલે 53 વર્ષથી હું સાંભળતો આવ્યો છું, કોઈ પણ પ્રધાનમંત્રી હોય મુખ્યમંત્રી હોય ઈશુદાન ભાઈ કે મંત્રી હોય, તમે શપથ લે ત્યારે તમે જોજો એક લીટી તમારા કાનમાં ગુંજશે કે સંઘના મંત્રી તરીકે હું આ દેશના સંવિધાનની રક્ષા કરવાના શપથ લઉં છું। હવે છેલ્લા લગભગ 47 વર્ષથી તો મને લાગે છે સંઘ એટલે ભારતીય બંધારણમાં ભારતીય સંઘની જે વાત હતી એ સંઘની વાત એવું આપણે માનતા હતા, પણ છેલ્લા 6 વર્ષમાં મને લાગે છે કે આ સંઘની વ્યાખ્યા બદલાઈ ગઈ છે, સંઘ એટલે ભારતીય સંઘ નહીં પણ નાગપુર વાળો સંઘ હોય એ રીતે આ મંત્રીઓ બીજેપીના મંત્રી હોય કે બીજેપીના મુખ્યમંત્રી હોય જે રીતે વર્તી રહ્યા છે, એક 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 જે સૌથી વધુ જેનો વિરોધ કરે છે ડાબેરીઓનો એ આ ડાબેરી કલ્ચર છે, તમને ખ્યાલ હોય તો ડાબેરી પાર્ટીમાં લેફ્ટ પાર્ટીમાં કોમ્યુનિઝમમાં પાર્ટી કલ્ચર હોય છે, પાર્ટીનું એમાં વધારે મહત્વ હોય છે, વધારે ચાલતું હોય છે કોઈ પણ સરકાર કરતા, અને ત્યાં નાના મોટા બધા રશિયામાં તમે જુઓ પાર્ટીનું કાર્ડ હોલ્ડર છે, પાર્ટીના તમારે મેમ્બર બનવું પડતું હોય છે, અને એ જ પાર્ટી કલ્ચર આખરે પુતિનને આજીવન પ્રમુખ બનાવવા સુધી લઈ જાય છે। શું આપણે ભારતમાં ગુજરાતમાં આ પદ્ધતિ લાવી છે એ દિશામાં તમે લઈ જાઓ છો પાર્ટીનું રાજ લઈને, રૂપાણી મુખ્યમંત્રી તરીકે સંવેદનશીલ કહેવાય છે, મને લાગે છે કે સંવેદનશીલતાની સાથે સાથે જો કરોડરજ્જુ પણ એમનામાં હોય તો આજનો દિવસ એમના માટે રાજીનામું આપવાનો દિવસ એમના માટે એટલા માટે છે કે ગુજરાતમાં હવે બીજું પાવર સેન્ટર સીઆર પાટીલના નામે કમલમના નામે ઊભું થયું છે, અને એ પાવર સેન્ટર મોટું છે, મુખ્યમંત્રી એની સામે નાનો દેખાય છે। ખુશીજી શું કહેશો? સબસે પહેલે મેં એ કહેના ચાહુંગી ક્યા દેશમાં સિર્ફ પાર્ટીઝ રહી ગઈ હે, આમ જનતા કા ક્યા, બહુત સારે એસે લોગ ભી હૈ જો વોટ ડાલતે હી નહીં હૈ, તો ફિર ઉનકા કોન, ઉનકે લિયે સર્વોપરી કોન, ઉનકે લિયે કોન સોચેગા, और जब इलेक्शन हम लड़ते हैं उससे पहले हम एक मेमोरेंडम लोगों के बीच लेके जाते हैं, कुछ शर्तों पर हम इलेक्शन लड़ते हैं, और उन शर्तों में ये नहीं होता कि हम मंडे को आपको सुनेंगे, ट्यूसडे को आपको सुनेंगे, वेनेसडे को आपको सुनेंगे, आप ऐसा करके दिखाइए और फिर इलेक्शन जीत के दिखाइए तो पता चलेगा जनता कितनी आपके साथ में है।
जो सच है उन आधारों पर इलेक्शन लड़के दिखाइए। सबसे पहले जब इलेक्शन होता है तो आप डिसाइड कीजिए, नहीं आज संडे है, आज लोग अपने घर में आराम करेंगे, हम कैंपेनिंग करने नहीं जाएंगे, तब आप संडे मंडे ट्यूजडे वेनेसडे क्यों नहीं आता है। और जब आप पार्टी में आप सत्ता में आ जाते हैं तब आप अलग, जिन शर्तों के ऊपर आप सरकार में आते हैं और आपकी शर्तें पूरी बदल जाती हैं, जो जनता के प्रश्न है, जनता की प्रॉब्लम्स है, वो इश्यूज पूरे डाइवर्ट हो जाते हैं और आप अपनी पार्टी तक, अपने कार्यकर्ताओं तक लिमिटेड हो जाते हैं। मैं सबसे बड़ा हमारे देश की जो एक विडंबना है वो ये है कि आज पार्टी देश को चला रही है, और जब आप शपथ लेते हैं, भले आप मंत्री बन रहे हैं, सीएम बन रहे हैं, पीएम बन रहे हैं, उस शपथ में कहीं पर भी ये उल्लेख नहीं होता है कि मैं अपनी पार्टी के लिए काम करूंगा, आप देश के लिए काम करते हैं, फिर आप उस शपथ को भूल क्यों जाते हैं सत्ता में आते ही। और इस आम जनता का क्या, बिल्कुल सबसे पहले प्रश्न ये उठता है आम जनता का, क्या क्या देश को पार्टी चलाएंगी आज हमारा देश, क्या ये सोचकर आजादी हम लोगों ने नहीं ली थी, ये सोचकर आजादी ली थी कि देश जनता से चलेगा, पार्टी से देश नहीं चलेगा। बिल्कुल एक नानकड़ा विराम नो समय थयो छे, विराम बाद बीजो टॉपिक पण साथे लेशुं आपणे, जे गांधी परिवार नो छे, एमना आक्षेप प्रतिआक्षेप नेताओमां अंदरूनी डखो, शुरुआत ज सीडब्ल्यूसी नी मीटिंग थई एमां डखा शुरू थया हता, पछी जो के ट्वीट डिलीट थया ने बधुं थयुं छे। विराम बाद क्यां जे तने फोन लाइन पर खोलीशुं, तमे बे मुद्दा ऊपर कही शकशो अने त्रीजो मुद्दो पर तमने छूट छे कहेवानो, विराम बाद कारण के तमारो कार्यक्रम छे। विराम बाद दर्शक मित्रों फरीथी આપનું સ્વાગત છે, જયરાજસિંહજી કારણ કે આ ટર્ન ગાંધી પરિવાર ઉપર છે એટલે સ્ટાર્ટ તમારાથી કરીશું અમિતભાઈ પાસે। સુદનભાઈ સમય બગડ્યા વગર મને વચ્ચે પૂરો સમય આપજો એટલે હું એની વાત કરું। બિલકુલ બહુ સ્પષ્ટ કહું કે આ ભારતીય જનતા પાર્ટી જેવું નથી કે વારંવાર પોતાની દુકાનના પાટિયા બદલ્યા હોય, ક્યાંક હિન્દુ મહાસભા, ક્યારેક જનસંઘ, ક્યારેક ભારતીય જનતા પાર્ટી, એ પહેલા પાછી જનતા પાર્ટીમાં મર્જિંગ, એટલે આ બધા દુકાનના પાટિયા વારંવાર ભારતીય જનતા પાર્ટી બદલે છે, કારણ કે દર વખતે પ્રજા લાત મારીને કાઢી મૂકે અને દુકાનનું નામ બદલતા હતા, ચિહ્નો બદલતા હતા। આ એ કોંગ્રેસ નથી, કોંગ્રેસને 135 વર્ષ થયા છે ભાઈ, કોંગ્રેસ આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી છે, આ કોઈ કેડર બેઝ પાર્ટી નથી। હું કોંગ્રેસ પક્ષના પ્રવક્તા તરીકે સત્તાવાર વાત કરું છું, કોંગ્રેસમાં ક્યારેય કેડર બેઝ હોઈ ના શકે, કારણ કે માસ બેઝ પાર્ટી છે, આમાં કંઈ કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને સબ ઇન્સ્પેક્ટર ને ઇન્સ્પેક્ટર એવું બધું ના હોય, આ તો સીધી જનતા સાથે જોડાયેલી પાર્ટી છે, એટલે એ જનતાની રીતે જ ચાલવાની છે। એની સાથે બીજી વાત કરું કે આ આંદોલનમાંથી ઊભી થયેલી પાર્ટી એને લોકશાહીની સંપૂર્ણ રીતે લોકશાહી છે, છે કોઈની તાકાત આજે નરેન્દ્રભાઈ મોદીની સામે ભારતીય જનતા પાર્ટીમાં પૂછો, મોટા ચમરબંધીઓ અને બધા જે બધા મોટા મોટા મૂછાળા બંધાઓને પૂછો, છે કોઈની હિંમત, કોઈની છે 56ની કે 36ની છાતી કે નરેન્દ્ર મોદીની વિરુદ્ધ એક શબ્દ બોલી શકે? અમારા ત્યાં એવું નથી, અમારા ત્યાં સીડબ્લ્યુસી ની અંદર કાગળ પણ લખાય અને વાત પણ કરાય, એને ક્યારેય તમારે અશિસ્ત નહીં ગણવાની, અમારે ત્યાં પોતાની વાત રજૂ કરવાનું પ્લેટફોર્મ છે ભાઈ। અને વાત કરો છો ને, જ્યાં સુધી તમે કહ્યું ઈશુદાનભાઈ કે મને સારી તક આપી, એક વાત બહુ સ્પષ્ટ કહું કે ગાંધી પરિવાર છે કોંગ્રેસની અંદર, જ્યારે રાહુલ ગાંધી બન્યા ત્યારે એ 89માં પ્રમુખ થયા હતા, 88 પ્રમુખ થયા, 89માં પ્રમુખ રાહુલ ગાંધી થયા હતા, વ્યક્તિઓ 61 બની છે, ઘણી અનેક વખત રિપીટ થયેલા છે, વ્યક્તિઓ 61 છે, એમાંથી માત્ર 6 જ વ્યક્તિઓ એ ગાંધી અને નહેરુ પરિવારમાંથી આવે છે, પહેલી વાત બહુ સ્પષ્ટ સમજી લેજો, અને એ કોઈના દયાદાનથી છે જ નહીં ભાઈ, કોઈના દયાદાનથી નહીં, આ પાર્ટીને ઊભી કરવાવાળા લોકો, દેશને આઝાદી અપાવવાવાળા, આ દેશને ગુલામીમાંથી મુક્ત કરવાવાળા લોકો છે, અંગ્રેજોની માફી માંગવાવાળા નહીં, મર્સી પિટિશન દાખલ કરવાવાળા લોકો નથી, અંગ્રેજો સાથે બળી જવાવાળા લોકો નથી, કેટલાય લોકોને ફાંસીઓ કરાવવાવાળા લોકોની પાર્ટી નથી ભૈયા, એક નહીં હજારો વર્ષ વિપક્ષો બેસવાનું હોય તો અમારી તૈયારી છે, પણ ક્યારેય વિચાર સાથે સમાધાન નહીં, ક્યારે નીતિ સાથે સમાધાન નહીં કરવાવાળા લોકો છીએ। હમણાં મારા પરમ મિત્ર કહેતા હતા તો એમની એક વાતનો ખુલાસો કરું કે કોંગ્રેસ અનેક વાર હારી છે, એક વાર નહીં અનેક વાર હારી છે, અને રાખની જેમ ફિનિક્સ પક્ષી રાખમાંથી બેઠું થાય છે ને, એમ ફિનિક્સ પક્ષીની જેમ દર 10 વર્ષે પાર્ટી આવી જાય છે, અને એક વખત કોંગ્રેસ હારી ગઈ એટલે એવું રખે માનવાનું કે કોંગ્રેસ આ દેશમાં નથી, કોંગ્રેસ આદિ અનાદિકાળથી છે અને આગામી વર્ષો સુધી કોંગ્રેસ રહેવાની છે। અને બીજી કહું, એક વ્યક્તિ મને બતાવો ભારતીય જનતા પાર્ટીમાં જેને આ દેશ માટે કોઈની નસકોરી ફૂટી હોય, એક વ્યક્તિ બતાવો જેનો વાળ વાંકો થયો હોય, એક વ્યક્તિ બતાવો જેનો લીલો નખ ઉખડ્યો હોય, શું વાતો કરવા નીકળી ગયા છો ભાઈ? આ દેશને જ્યારે, આ દેશને તમને કહી દઉં, મહાત્મા ગાંધીની જ્યારે આ શરૂઆત થઈ
1885 વિમેશ ચંદ્રમ થી ચાલુ થયું આ પાર્ટીનું. મહાત્મા ગાંધી ક્યારે આવ્યા ભાઈ? જવાહરલાલ નહેરુ ક્યારે થયા? એટલે આ કોઈ સત્તા મેળવવા માટે ઉભી થયેલી પાર્ટી નથી. આ દેશને આઝાદ કરાવવા માટે, આઝાદી અપાવવા માટે ઉભી થયેલી પાર્ટી છે. આ કોઈ સત્તા મેળવવા માટે હવાથી અમારથી પોતાની દુકાનના પાટિયા બદલતી પાર્ટી નથી. નંબર વન. નંબર ટુ, ગાંધી પરિવારનો એટલા માટે કોંગ્રેસનો નાનામાં નાનો કાર્યકર ચાહે છે, કારણ કે એની બે પેઢી છે ને, બે પેઢી જેલમાં ગઈ છે, બે પેઢી જેલમાં ગઈ છે. મોતીલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધી પહેલા અધ્યક્ષ બન્યા હતા, એ બહુ ઓછા લોકોનો ખ્યાલ હશે. આ બંનેના પહેલા મોતીલાલ નહેરુ આ એઆઈસીસીના એટલે કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા. જ્યારે દેશ આઝાદ નહોતો થયો ત્યારે ગાંધીજી પણ આખી આઝાદીની લડાઈ કોના ફંડિંગથી ચાલતી હતી ભાઈ? કોના ફંડિંગથી ચાલતી હતી? અહીંયા તો સખત તજજ્ઞ બેઠા છે, મને મારું વાત ખોટી હોય તો મને ઓડિટ કરે. ઘનશ્યામદાસ બિરલા, જમશેદજી તાતા, મોતીલાલ નહેરુ, અંબાલાલ સારાભાઈ, આવા અનેક શ્રેષ્ઠીઓના કારણે, આ દેશના ઉદ્યોગપતિઓના કારણે એ એમને પૈસાની જરૂર પડે, આંદોલન ચલાવવાનું હતું, દેશને આઝાદ કરાવવાનો હતો. કોર્ટો અંગ્રેજોની હતી, જજ અંગ્રેજોના હતા, અધિકારીઓ આપણા બી અધિકારીઓ, ઇન્ડિયન અધિકારીઓ પણ અંગ્રેજોની ગુલામી કરતા હતા, એમની સામે લડાઈ લડવાની હતી. આ લોકો તો એમની સાથે ભળી ગયેલા હતા. હવે ક્યાં રાષ્ટ્રવાદને કોને શીખવાડવા નીકળ્યા છો ભાઈ? રાષ્ટ્રવાદની વાતો બંધ કરી દો, શરમ આવે છે મને. તમારે ચાર આના લેવા દેવા નથી રાષ્ટ્રવાદ સાથે, તમે તો અંગ્રેજો સાથે પડી જવાના. આજે પણ જે કામ ઈશુદાનભાઈ, જે કામ પાકિસ્તાનને કરવું છે, આ દેશના બે ભાગલા કરવાના હિન્દુ મુસ્લિમનું, જે કામ ભૂતકાળમાં અંગ્રેજોએ કરવું હતું ડિવાઇડ એન્ડ રૂલ, એ કામ આજે પણ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. અને આજે પણ આ દેશની અંદર ધ્રુવીકરણના નામે, ક્યાંક ધર્મના નામે રાજનીતિ કરી હોય અને સત્તા ઉપર બેસી લઈ અને 303 સુધી પહોંચ્યા હોય તો આજે પણ કરોડો લોકોને હિન્દુ મુસ્લિમ કરાવીને લોહી રેડાઈને સત્તા ઉપર બેઠા છે, લાશો ઉપર. કોને સમજાવવા નીકળ્યા છે? બે પેઢી એમની જેલમાં ગઈ હતી, બે પેઢી જવાહરલાલ નહેરુ જેટલા દિવસ વડાપ્રધાન રહ્યા છે એના કરતા વધુ દિવસ જેલમાં રહ્યા છે, જેટલા દિવસ વડાપ્રધાન રહ્યા એના કરતા વધુ દિવસ જેલમાં રહ્યા છે. અને કોઈ કડકા નહોતા, ભેગધારી નહોતા, રેલવે સ્ટેશન ચા નહોતા વેચતા ભાઈ, એ જમાનામાં 500 કરોડ ની માલિક, એ જમાનાનો. એટલે અત્યારના 5 લાખ નહીં, 5 કરોડ થાય, તમારા કેલ્ક્યુલેટરના આંકડા ઓછા પડે. 200 કરોડ ની સંપત્તિ આ રાષ્ટ્રને જ્યારે ભાગલા પડ્યા, 55 કરોડ પાકિસ્તાનને આપવાના હતા, ત્યારે આપણી પાસે 55 કરોડ નહોતા ધીમંતભાઈ, ત્યારે 196 કરોડ રૂપિયા આ રાષ્ટ્રને અર્પણ કરવાવાળા મોતીલાલ નહેરુ હતા. એમને પૂછી જાઓ ભાઈ, ચા વેચી ના દેશ બને ભાઈ. અને એ જમાનામાં એ 10 કરોડનો શૂટ પહેર્યા એના બાપનો હતો, કોઈ ભ્રષ્ટાચારી કોઈ ઇન્ડસ્ટ્રીઓ વેચીને, જમીનો વેચીને નહીં, એના બાપના પૈસે શૂટ પહેરતા હતા જવાહરલાલ નહેરુ. કહેવાય છે કે એમના કપડાં પેરિસ ધોવા જતા હતા, જાય કોલેજમાંથી નીકળે તો કોલેજના 4 ઝાપા હતા, 4 ઝાપાની બાજુ 4 ગાડીઓ ડ્રાઈવર અને કાફલો હોય, જેમાંથી મિત્રો સાથે વાત કરતા કરતા જવાહરલાલ નહેરુ નીકળી જાય, એક બાકીની 3 કાફલા એની પાછળ ખાલી આવે. એવી જાહો જલાલી વાળો દીકરો જેલમાં રહેતો ભાઈ, 17 વર્ષ જેલમાં રહે છે. તમને કોઈ જોર આવ્યું છે? તમને કોઈ નસકોરી ફૂટી છે? આઝાદીમાં ઇમરજન્સી કરો છો તો ઇમરજન્સીમાં એક દિવસથી જેલવાસ તમે નરેન્દ્રભાઈએ ભોગવ્યો છે? પૂછો તો ખરા, કેમ કઈ એક દિવસથી જેલ કઈ જગ્યાએ જેલમાં હતા એ પૂછાવજો. ખાલી નીકળી શું પડ્યા છો? અને બીજી બે પેઢી, ઈશુદાનભાઈ મારી વાત પૂરી કરવા દેજો, બીજી બે પેઢી શહીદી વોરી છે, શહીદી. 36 ગોળીઓ ચાણી જેવું શરીર થઈ જાય. આઈબીએ રિપોર્ટ આપે તો ધીમંતભાઈ કે તમે તમારા શીખ બોડીગાર્ડ છે એમને બદલો. ઇન્દિરા ગાંધીએ કહ્યું હતું પાર્લામેન્ટમાં કે નહીં, હું એટલા માટે ન બદલી શકું કે આ દેશ સાર્વભૌમત્વ છે, આ દેશના બંધારણમાં સર્વધર્મ સંભાવ લખ્યું છે, હું મારા બોડીગાર્ડ શીખ ધર્મના છે, એટલે માત્ર શીખ ધર્મના છે, એટલે બદલી કાઢું તો આ વડાપ્રધાન રહેવાનો એક દિવસ લાયક નથી. મારો જીવ કાલ જતો હોય તો આજે જાય, પણ મારા શીખ જે બોડીગાર્ડ છે, અંગરક્ષકો, એ નહીં બદલાય. અને અંતે એ જ અંગરક્ષકોએ 36 ગોળીઓ મારીને એમના ઘરની અંદર એમની હત્યા કરી હતી, લોહીની નદીઓ વહી હતી. એ ઇન્દિરા ગાંધી છે ભાઈ. બીજી વાત કરું, ઇન્ડિયન પીસ કીપિંગ ફોર્સ જ્યારે શ્રીલંકામાં મેં મૂક્યા ત્યારે, આજે નેપાળે તમારી 7000 વીઘા જમીન પડાઈ લે છે, તમને શરમ આવી જોઈએ? શરમ? એક મચ્છરનો માંકડ તમને આંખો બતાવી જાય છે, તમને શરમ નથી આવતી? બહાદુરી 56 ની છાતીની વાતો કરતા ભાઈ. એ રાજીવ ગાંધીએ આ દેશમાં વિરોધી દેશ
तमारा पाड़ोशी जग्या एनी धरती एना लॉन्चिंग पेड एनो दुरुपयोग न करी जाए इतले मित्र राष्ट्र माटे जारे तमिल आतंक एलटीटी लिबरेशन टाइगर्स ऑफ तमिल एलम नो जारे तो तारे इंडियन पीस कीपिंग फोर्स शांति दूतो मोकलवा माटे मात्र मित्र राष्ट्र ने साचवा माटे राजीव गांधी शहीद थया छे। राजीव गांधी बूट पर थी ओळखाया था धीमन भाई बूट पर थी। एक मिनिट सुधा मैं मन पर ना आपता मारी बात पूरी करवा दो। राजीव गांधी बूट पर थी ओळखाया था भाई एमना हारका एमना मास्ता लोचा पण नथी मळ्या भेगा करी अस्थि पधरावा माटे अस्थि नता। अत्यारे शू निकली जाओ छो लोटा लोटियो लईने तमने शरम आवती थी 10,000 लोटा लोटियो लईने निकली गया था। राजीव गांधी बूट पर थी ओळखाया था आ देश की एकता अखंडीपा माटे इंदिराजी राजीव गांधी बे पेढ़ी शहीद थी गई अने बे पेढ़ीए तीजी बे पेढ़ीए सत्ता नो त्याग कर्यो छे। सोनिया गांधी धारतीय 2004 में प्रधानमंत्री बनता था तमाम साथी पक्षों पण कह्युं हतुं के सोनिया जी आप प्रधानमंत्री बनीए। सोनिया जी क्यों नहीं मैं प्रधानमंत्री नहीं बनूंगी डॉक्टर मनमोहन सिंह जी देश के प्रधानमंत्री होंगे आ कहवा वाला चार में इच्छे ने तो सोनिया गांधी रात 12 वगे शपथ लेता था भाई 12 वगे। राहुल गांधी इच्छता ने तो मनमोहन सिंह ने कहा तू 2004 में चूंटाया था और 9 में पर चूंटाया था 2004 ना और 9 में बन्ने वक्त सोनिया गांधी और राहुल गांधी वडाप्रधान बनी सकता था એટલે तीजी बे पेढ़ीए सत्ता नो त्याग कर्यो छे। तमारे जेम गोवा अधिवेशन में पेत्रा नता रच्या भाई अडवाणी ने मुरली मनोहर जोशी ने यशवंत सिन्हा ने बाहर नता रख्या नाटको बंद करो भाई। मुंबई ना अधिवेशन अंदर सीढ़ीओ वेची छे सीढ़ीओ संजय जोशी नी शरम आवी जोईए शरम तमने अने अमारे कांग्रेस से शिकवा नी कही छो। एक मिनिट युसुदान भाई आखा देश में आदिवासी खेतर में रेलो गामडा में रेलो टाइम पर वधारे जाय छो आटला नाना छोकरा ने पूछो के कोण छे राहुल गांधी कोण छे सोनिया गांधी समझा निकलिया छो अरे तमारो 7 जन्म नहीं 7,000 जन्म लो तो गांधी परिवार चले तमारो एक नेता ना आवे अरे शू काम दुरुपयोग करो छो शू काम वापरो छो गांधी जेवा चश्मा शू काम चरखो काटो छो મત મેળવવા માટે કેમ ગાંધી સરદાર બધાનો ઉપયોગ કરો છો ભાઈ તમારા નેતાઓના ચિહ્નો લો એમના પુતળા બનાવો અમિતભાઈનો ટર્ન લઈ લો જેરે જે હવે તમે વચ્ચેના બોલા જી અમિતભાઈ ઈસુદાનભાઈ 10 મિનિટ આપી તમે 10 મિનિટ 40 મિનિટ લઈ લો 10 મિનિટ વાત તો જવાબ આપો 10 મિનિટ આપી તમે જાઓ લાઈવ કીટ ઉપર છે આપણે ડિસ્ટર્બ નહીં કરીએ જી 400 મિનિટ બોલો ચર્ચા લોકોને વાય રાખો છે બતાવો કોઈની નસકોરી ફૂટી હોય તો જયરાજભાઈ જયરાજભાઈ હવે રાષ્ટ્ર માટે જયરાજભાઈ અમને રાષ્ટ્રવાદ શીખવાડો છો જયરાજભાઈ હવે એમને બોલવા દઈ જી અમિતભાઈ અરે ભાઈ આ ચર્ચા નથી આ ભાષણ છે તમારું અરે ભાષણ છે ભાષણ તમે ભાષણ કરી લો તમે બતાવો ભાઈ અમારે કોઈની નસકોરી ફૂટી હોય તો ભાઈ હા પણ બોલવા દઈએ અમિતભાઈ ચાલુ કરીએ તમારો ટર્ન અમિતભાઈ અમિતભાઈ ગાંધી પરિવાર જ મુખ્ય બની શકશે ઈસુદાનભાઈ આ વચ્ચે કોઈ ના બોલે એટલું જોજો ના ના બિલકુલ જયરાજભાઈ બોલતા નહીં હા ભાઈ હા જો હવે સાંભળો તમે હવે હવે તમે સાંભળો ઈસુદાનભાઈ આજનો દિવસ હતો સીડબ્લ્યુસી ઉપર ચર્ચા માટેનો આજે એ ચર્ચા થવી જોઈએ કે કોંગ્રેસ પાર્ટીના જે અધ્યક્ષ છે આ માં બેટાની પાર્ટી આજે ફરી એક વખત સાબિત થઈ ગઈ આજે ફરીથી એક વાર સાબિત થયું કે આ કોંગ્રેસની અંદર સામાન્ય કાર્યકર્તા માટે કોઈ જગ્યા નથી આઝાદીના 70 વર્ષની અંદર 41 વર્ષ સુધી કોંગ્રેસના એક જ પરિવારે રાજ કર્યું છે મોતીલાલભાઈએ જે રાજ કર્યું એ તો મેં ઉમેર્યું નથી 41 વર્ષ એ કોંગ્રેસના એક પરિવારે રાજ કર્યું છે આજે એ દિવસ કેવી રીતે ભૂલી જવાય કે સોનિયા ગાંધીજીએ 19 વર્ષ સુધી એક દલિત કાર્યકર્તાને હટાવીને કોંગ્રેસના અધ્યક્ષનું પદ ગ્રહણ કર્યું હતું એ સીતારામ કેસરીજી એ દલિત કાર્યકર્તા જેને કોંગ્રેસના યુવા કોંગ્રેસના કાર્યકર્તાઓ જે સોનિયા ગાંધી સતત કહેતા હતા કે હું મારા પતિની હત્યા થઈ છે મારે રાજકારણમાં નથી આવવું
ज्यां सुधी सोनिया गांधी जीए राजकारण में आवानु शुरू ना कर्यु त्यां सुधी एक लॉबी सतत चालू रही। एने नरसिंह राव जी और सीताराम केसरी ना जे गठबंधन हतुं एमां गांधी परिवार समग्र भूसाई गयो हतो। युवक कांग्रेस ना कार्यकर्ताओ एक गाड़ी में आव्या अने आवी सीडब्ल्यूसी मीटिंग नी अंदर सीताराम केसरी ने एना पाटला सहित उठावी अने दिल्ली नी फूटपाथ पर एक दलित कार्यकर्ता कांग्रेस ना अध्यक्ष ने फूटपाथ पर नाखी नाव्या एना फोटा ए तमने अखबार नी अंदर जोवा मळशे। एक दलित कार्यकर्ता नु अपमान करी अने सोनिया गांधी 19 वर्ष राज कर्यु एमणे छोड्यु तो राहुल गांधी बैठा। आ बन्ने लोकोए कांग्रेस ने क्यांथी क्यां पहोंचाड़ी 182 जे सीट हती एनाथी उतारी अने सोनिया गांधी इतिहासना सौथी नीचा ए 44 सीट उपर सोनिया गांधी आव्या। 282 थी नरेंद्र मोदी ए 303 पार्टी पहोंचाड़ी पण कांग्रेसना राहुल गांधी 44 थी 52 एटले खाली 6 सीटनो वधारो कर्यो। आ कांग्रेस पार्टी ना आगळना अध्यक्ष इंदिरा गांधी एने पोते अध्यक्ष बनवा माटे कावराज ने हटावी अने पोते सिंडिकेट ने इंडिकेट नी लड़ाई करी ए सिंडिकेट इंडिकेट नी लड़ाई करी अने कांग्रेस तोड़ी काढी। आ ओरिजिनल कांग्रेस छे ज नहीं, आ कांग्रेस आय छे। एक कांग्रेस जे कामराज साथे हती ए ओरिजिनल कांग्रेस हती, मोरारजी देसाई साथे हती ए ओरिजिनल कांग्रेस हती। आ ओरिजिनल कांग्रेस नथी, आ इंदिरा गांधी वाली कांग्रेस छे। इंदिरा गांधी ए बे वखत अध्यक्ष बन्या, कांग्रेस पार्टी ने तोड़ी नाखीने अध्यक्ष बन्या, ए तमे केम भूली जाओ छो? आजे नेहरू ए कांग्रेस ना अध्यक्ष अने वडाप्रधान ए साथे रह्या। एटले कहेवानो मतलब तमे ए भूली ना जाओ के आ नेहरू गांधी परिवारे हमेशा ए कांग्रेस ने पोतानुं घरनी पार्टी समझीने बैठा छे। आजे सीडब्ल्यूसी नी अंदर जो बीजो कोई व्यक्ति 23 सभ्यो 23 ओछा नहीं जेमना संजय झाए कीधु तू के 100 थी वधारे लोकोए चिट्ठी लखीने मांग करी छे, त्यारे रणजीत सुरदेवाला ए टीवी उपर आव्या था के आवी कोई चिट्ठी नथी अने संजय झाने सस्पेंड करेला हता। ए आजे 2 महीना पहेलानी वात छे, आजे ए साबित थयु 23 लोको ज्यारे राजस्थान नी अंदर ए अशोक गहलोत नी लड़ाई चालती थी त्यारे आ देशना 23 नेताओ ए कांग्रेसना सीनियर नेताओ ए लगता था के सोनिया गांधी हवे मेहरबानी करीने तमे जाओ। आनी अंदर गुलाम नबी आजाद, मुकुल वासनिक, एनी अंदर कपिल सिब्बल जेवा मोटा नेता, आनंद शर्मा जेवा मोटा नेताओए आजे वात करी। आटला मोटा नेताओ ने राहुल गांधी शू कहे छे के आ तो बधा भाजप साथे मळेला गद्दारो छे। अरे भाई जो 23 नेता अने आनंद झा कहता एम 100 नेता होय अने छापाना रिपोर्ट तो कहे छे के 323 नेताओए मांगणी करी छे के गांधी परिवार वगरनुं अमारे राज जोईए, अमारे गांधी परिवार वगरनी कांग्रेस जोईए। परंतु इंदिरा गांधी फाउंडेशन, जवाहरलाल नेहरू फाउंडेशन, राजीव गांधी फाउंडेशन देश ने लूटीने करोड़ों रुपया आ बधा फाउंडेशन में भरीने बैठेलो आ गांधी परिवार जेना ऊपर एक केस चाले छे, नेशनल हेराल्ड नो केस चाले छे, जेना ऊपर ए अनेक प्रकारना केस चाले छे। जो अध्यक्ष पद छोड़ी दे तो ए कोईपण संजोग में ए बिहाइंड द बार अध्यक्ष हशे तो पण ए जेल में जवाना छे, कारण के देशना पैसा लूटिया छे। ए लूटेला फाउंडेशन में पड़ेला पैसा ने बचावा आमणे अध्यक्ष बनवू छे। એટલે જે જયરાજસિંહ ભાઈ તમે બલિદાનની વાત કરતા હતા, અરે કાશ્મીર માટે બલિદાન આપનારા અમારા શ્યામા પ્રસાદ મુખર્જી છે, તમે લોકોએ કોઈ બલિદાન નથી આપ્યા. તમે તમારી ભૂલથી મર્યા છો, આ દેશ માટે તમે શહાદત નથી ઓરી. આજે આજે તમારા લોકોએ જે સમજીને ચાલો, ભીંદ્રણવાલે તમે પેદા કર્યો અને એ ભીંદ્રણવાલે ઇન્દિરા ગાંધીને બક્ષી ગયા. તમે પ્રભાકરને સપોર્ટ કર્યો, તમે પ્રભાકરને સપોર્ટ કર્યો અને એ પ્રભાકરના એલટીટીએ એ રાજીવ ગાંધીનો ભોગ લીધો. તમારી બાળક બુદ્ધિ હતી કે તમારે વિદેશની અંદર તમારે હાથ પગ નહોતો મારવા જેવો, શાંતિ સેના તમારે મોકલવાની નહોતી ત્યારે,
અને એટલા માટે તમારી બાળક બુદ્ધિના કારણે એ તમારા લોકો મર્યા છે. અમારા મર્યા જેવો પ્રશ્ન નહીં કરીએ જી. આ દેશના પહેલા શહીદ છે, જ્યારે શહીદ થયા નેહરુ ગાંધી, નેહરુ અને સાંભળો ઈસુદાનભાઈ, નેહરુ અને શેખ અબ્દુલ્લા બેના સંબંધો કેવા હતા આખું ભારત જાણે છે. અને એને જ્યારે સુરક્ષા આપવી જોઈતી હતી એ શ્યામા પ્રસાદ મુખર્જીને, એ પઠાણકોટની અંદરથી પ્રવેશ્યા અને નેહરુએ શ્યામા પ્રસાદ મુખર્જીની સુરક્ષા લઈ લીધી અને બીજા દિવસે એ શ્યામા પ્રસાદ મુખર્જીના મૃત્યુના સમાચાર આવ્યા. આ દેશની આઝાદી પછીનો પહેલો શહીદ ઓકે એ શ્યામા પ્રસાદ મુખર્જી છે, કોઈ કોંગ્રેસી નથી. તમે સમજીને ચાલજો. ઓકે, અમારા બીજા અધ્યક્ષ એ દીનદયાલ ઉપાધ્યાય મુગલ સરાય, એની અંદર એમની લાશ મળી. તમે દીનદયાલ ઉપાધ્યાયને તમે સુરક્ષા નહોતી આપી, તમારી જવાબદારી હતી વિરોધ પક્ષના નેતાને સુરક્ષા આપવાની. પણ બીજા શહીદ આ દેશના એ પંડિત દીનદયાલ ઉપાધ્યાય, તમારે સમજવાની જરૂર છે. આ દેશ માટે શહાદત આપનાર એ ભારતીય જનતા પાર્ટી છે. ઠીક છે, ઓકે. હવે તમે એ કહી દો કે આ 23 નેતાઓને સાંભળજો ક્યારે, અને ગાંધી પરિવાર બંને પક્ષે જોરદાર ઇન્ફોર્મેશન આપી દીધી છે, એટલે જનતાને પણ જો આમાં મજા આવશે, જનતાને પણ ગમ્યું હશે બે પક્ષની. એમણે જે વાત કરી કે મોતીલાલ નેહરુ 196 કરોડ એ વખતે જો રાષ્ટ્રને આપ્યા, એટલે પછી નાની નાની વાતોમાં આપણે કહીએ કામ તેમ, એટલે એ પણ એક ઇન્ફોર્મેશન છે. તમે કીધું શ્યામા પ્રસાદ મુખર્જી માંડીને આનંદ ભવન, અલ્હાબાદ હાઉસ, રાજીવ ગાંધી ફાઉન્ડેશન, અડધું દિલ્હી આજે પણ નેહરુ પરિવારે દાનમાં આપેલી મિલકત પર ચાલે છે. અડધું દિલ્હી 1991 સુધી એક નાનકડો વિરામ લઈ લો. વિરામ બાદ તરત આવીએ છીએ. દર્શક મિત્રો ક્યાંય જતા નહીં, ફોન લાઈન હવે ખુલશે, તમારો વારો હવે આવશે, એટલે તમને મજા આવશે. વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી આપનો સ્વાગત છે. ધીમંતભાઈ પહેલ, ઈસુદાનભાઈ હું કોંગ્રેસ વાળા મુદ્દા ઉપર આવું એની ઉપર મારે ખાસું બોલવાનું છે. એ પહેલા અમિત ઠાકરે 6.5 કરોડ ગુજરાતીઓને ખોટી માહિતી આપીને મિસલીડ કર્યા છે, એ હું સુધારવા માંગીશ. એમણે શ્યામા પ્રસાદ મુખર્જીને આઝાદ ભારતના પહેલા શહીદ કીધા છે. શ્યામા પ્રસાદ મુખર્જીની શહાદત માટે આપણને સૌને માનો એ સ્વાભાવિક છે, પણ એ પહેલા શહીદ એટલા માટે ના કહી શકાય કે 23 જૂન 1953 એમની શહાદત થઈ કાશ્મીરમાં કાશ્મીર પ્રશ્ને જ. અને એ પહેલાં બીજા તો ઘણા હશે, પણ આપણે એ ના ભૂલવું જોઈએ કે 30 જાન્યુઆરી 1948 ગાંધીજીની શહાદત થઈ હતી, એમને ગોળીએ દેવાયા હતા એમની પ્રાર્થનામાં જ. એટલે ગાંધીજીને પહેલા શહીદ ચોક્કસ હું કહીશ. શ્યામા પ્રસાદ મુખર્જી 1953 શહાદતને પામ્યા. આ મને લાગે વી ટીવીના દર્શકોને ગુજરાતીઓ માટે એક નોંધી રાખવા જેવી હકીકત એટલા માટે છે કે ઇતિહાસને આપણે ખોટી રીતે કોઈ દિવસ ના લેવો જોઈએ, કારણ કે ઇતિહાસમાં બહુ બધા ભૂતપાઠ પડ્યા છે. મને લાગે અમિતભાઈ તમે આ વાત કબૂલશો. જી ધીમંતભાઈ આગળ વધીએ, પછી ડિસ્ટર્બ થશે. ધીમંતભાઈ પોલિટિકલ પાર્ટીની વાત ચાલે છે, આપ ગેરમાર્ગે દોડી રહ્યા છો. તો ગાંધી કોંગ્રેસમાં પ્રમુખ હતા ભાઈ, એઆઈસીસી ના પ્રમુખ હતા મહાત્મા ગાંધી. ગેરમાર્ગે એટલે શહીદોની વાત છે, પોલિટિકલ પાર્ટીની વાત નથી. નહીં, 1948 ગાંધી શહીદ થયા, 1953 શ્યામા પ્રસાદ મુખર્જી શહીદ થયા. તમે કઈ રીતે કહી શકો શ્યામા પ્રસાદ આઝાદ ભારતના પહેલા શહીદ? શહાદત આપી. હાજી, અને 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 આ અત્યારે રાજનીતિક કોંગ્રેસ અને ભાજપની વાત ચાલે છે ભાઈ. તમે કીધું પહેલા તમે જુઓ ઈસુદાનભાઈ, તમે ઉલ્લેખ કરો કે ગાંધીજીએ કોંગ્રેસ વિખેરી નાખવાનું કહ્યું હતું. તમે જુઓ કોંગ્રેસ 135 વર્ષ જૂની કોંગ્રેસ, ભારતની જૂનામાં જૂની પાર્ટી, પણ આજે એને આપણે એક પૂરું મહામંથન પણ નથી આપતા. એને અડધું અડધું વહેંચ્યું આપણે સીઆર પાટીલ અને સોનિયા ગાંધી વચ્ચે. કોંગ્રેસની આ અવદશા જો, માત્ર 73 વર્ષમાં આઝાદીના કોંગ્રેસ આજે ક્યાંથી ક્યાં આવીને પડી છે. આજે સીડબ્લ્યુસીની મીટિંગ મળી, 7 કલાક બેઠક ચાલી, 52 એના મેમ્બર હતા, અને એમાં નક્કી શું થયું? સોનિયા ગાંધીએ સોનિયા ગાંધીને પોતાનું રાજીનામાની પેશકશ કરી,
સોનિયા ગાંધીએ સોનિયા ગાંધીની આ પેશકશ ઠુકરાવી અને સોનિયા ગાંધીએ સોનિયા ગાંધીને કીધું કે તમે ઇન્ટરિમ અધ્યક્ષ તરીકે બીજા નવા અધ્યક્ષ અમે ચૂંટી ના લઈએ ત્યાં સુધી ચાલુ રહો અને સોનિયા ગાંધીએ સોનિયાની આ વિનંતી માની અને અંતરિમ અધ્યક્ષ તરીકે ચાલુ રહ્યા. આજે કોંગ્રેસની આ દશા છે. તમને યાદ છે જયરાજસિંહ ઈસુદાનભાઈ ડાયનોસોર નામનું એક આપણે ત્યાં પ્રાગ ઐતિહાસિક કાળમાં પ્રાણી હતું ને એ વિલુપ્ત કેમ થઈ ગયું તમને ખબર છે? એના ચેતાતંત્રની એવી અવસ્થા હતી કે ડાયનોસોરને પૂંછડી જો ખબર નથી પડતી બીજું પ્રાણી કરડી જાય ને તો એના પૂંછડીથી મગજ સુધી મેસેજ પહોંચવાડવામાં એક અઠવાડિયા જેટલો સમય થાય. આ એની વિલુપ્ત થઈ જવાનું મોટા મોટું કારણ હતું. આજે તમે જુઓ કોંગ્રેસના 23 ધરખમ મોટા નેતાઓએ કેટલા દિવસ પહેલા જયરાજસિંહ પત્ર લખ્યો સોનિયા ગાંધીને અધ્યક્ષ પદેથી હટાવવા માટે અને નવા અધ્યક્ષની ચૂંટણી કરવા માટે. એટલું તો કીધું ને, જૂનાને હટાવો તો જ નવા આવે ને, બરાબર? કેટલા દિવસો થઈ ગયા મને કહેશો? કઈ તારીખે પત્ર લખેલો? એમાં હું વાત કરું થોડી. કઈ તારીખે પત્ર લખેલો? કઈ તારીખે મને એટલું કમસે કમ દિવસો થઈ ગયા કોંગ્રેસને એની નોંધ લેતા? આટલા દિવસો થયા. સીડબ્લ્યુસી ની આજે મીટિંગ મળી અને ઘીના ઠામમાં ઘી ઠરી ગયું, જાણે કે ગાંધીના ઠામમાં ગાંધી ઠરી ગયા. આજે સૌથી વધારે દેશને એક મજબૂત વિપક્ષની જરૂર છે. બીજેપીના શાસનમાં એ જ સમયે દેશના એક પ્રમુખ વિપક્ષ પાર્ટી 135 વર્ષ જૂની આ કોંગ્રેસની આજે અવદશા છે. મને લાગે છે કે આજે જેટલું નુકસાન એનાથી કોંગ્રેસને છે એના કરતા વધારે નુકસાન દેશને છે. બરોબર છે મનસ્વીજી. એક જ મિનિટ, એમણે મને ટેગ કર્યો મારી વાત. આ તો 30 સેકન્ડ જીવનભાઈ એક વાત બહુ સ્પષ્ટ કહું મનસ્વીજી, મેં આ રહો 30 સેકન્ડ અહીં બીચ બીજા બહુ સ્પષ્ટ કહું કે મેં અગાઉ પણ કહ્યું 77 ની અંદર કોંગ્રેસ હારી, 80 માં પાછી આવી, 89 માં હારી, 91 માં પાછી આવી, 96 માં હારી, 4 માં પાછી આવી, હમણાં 14 માં જ છોડ્યો છે. લોકશાહી સરકાર છે, લોકશાહી રીતે તમે પ્રમુખ એક પ્રમુખ કેમ પસંદ કરી શકતા નથી? એટલા માટે ઇશ્યુ સરકાર નથી, એટલા માટે તમે એક પ્રમુખ માટે લોકશાહી ની અંદર હારજી તો થવાની જ અને થવી જ જોઈએ. એ મુદ્દો છે. અહીંયા ગુજરાતમાં 25 વર્ષથી એકના એક સત્તા ઉપર પાર્ટી છે. નહીં પણ એ મુદ્દો નથી એવું કહે છે હેમંતભાઈ. સેના માટે કમલમ્બો પ્રજાજનો પણ છે અધ્યક્ષ મુદ્દા માટે જવું પડે. સતત તમે સત્તા આપો છો એટલે સુંદરતા નથી. લોકશાહીમાં સત્તા પલટો એની સુંદરતા છે. 30 વર્ષની પાર્ટી એક અધ્યક્ષ કેમ શોધી? અરે કાલે પણ આવશે. અરે એક નહીં અનેક અધ્યક્ષ આવશે, મારી વાત સમજો. આજે 89 આવે છે તો 90 માં પણ આવશે. એક આપો, એક આપો. એમ કે 10 વર્ષ સુધી આવું જોવા, જયારે 77 માં હારે ત્યારે એમ કહેતા કે ઇન્દિરા ગાંધી નો નહીં દેખાય, ઇન્ડિયા ઇઝ ઇન્દિરા, ઇન્દિરા ઇઝ ઇન્ડિયા એવું કહેવાતું. એ લોકો એમ કહેતા હતા 77 માં કે હવે કોંગ્રેસ નહીં દેખાય. ખોવાઈ ગઈ. બે જ વર્ષમાં પાછી આવી હતી કે નહીં? એટલે વીપીસિંહ વખતે શું હતું? એક જ મિનિટ. રાજા નહી હે દેશ કી ફકીર, રાજા નહી હે ફકીર હે દેશ કી તકદીર હે. આ વાત કોણ કરતું હતું? ઓકે, બરાબર. બે જ વર્ષમાં ઘર ભેગા થયા, બે જ વર્ષમાં તમે સમજો. કોંગ્રેસ તો ફિનિક્સ પક્ષી જેવું છે સુદનભાઈ. બિલકુલ. દર 10 વર્ષે સત્તા પર આવે આવે ને આવે જ, એટલા માટે કે એના સિદ્ધાંતો, એના પ્રિન્સિપલ્સ, એની નીતિઓ અને એના કાર્યક્રમો, એના કાર્યક્રમો. આજે બધાને જવાહરલાલ નહેરુ થવું છે, એટલું વિઝન ક્યાં છે? બધાના લાલ બહાદુર શાસ્ત્રી થવું છે, ઘણા બધા અપરકા છે વડાપ્રધાન ને, લાલ બહાદુર શાસ્ત્રી થવું, એટલી સાદાઈ ક્યાં છે? બધા સોનિયા ગાંધી ઇન્દિરા ગાંધી થવું છે, એટલી શક્તિ ક્યાં છે? 10 મિનિટો જોડાયેલા. બિલકુલ. મનસ્વીજી દો દર્શક મિત્ર લઈ લે. મનસ્વીજી, મનસ્વીજી, મનસ્વીજી નો અવાજ કેમ નથી આવતો ચેક કરજો. પેલા હું દર્શક મિત્ર લઈ લે. ગણપતભાઈ લાઠી થી જોડાયા છે. જી ગણપતભાઈ, માસ બાંધવાનું છે ને ઈશુદનભાઈ? હા હા હા. ઈ અમારા અહીંયા દામનગર માં લાઠી તાલુકા નું દામનગર છે. હવે નાના માણસો ને પકડે છે, એનું શું કરવું? માસ્ક નો કાયદો આવ્યો ત્યારે પણ મેં કહ્યું હતું કે બધાને સરખો દંડ આપજો, પણ મને ખબર હતી કે એ તો ક્યારે આમણે થતું જ નથી. ન્યાય અમે નાના લોકોને બહુ ઓછું મળે છે. તમારી વાત સાચી છે. અપીલ કરીશું કે આ નેતાઓને કે હવે આમાંથી આપણે શીખીએ. નાના માણસોને કેટલી પીડા થાય છે. ખૂબ ખૂબ આભાર. જયેશભાઈ અમદાવાદ થી જોડાય છે. જી જયેશભાઈ. જય માતાજી. સુદનભાઈ. જય માતાજી. અને અમિતભાઈ ને મારે એક સવાલ છે. હા,
કે સીતારામ કેસરીને અન્યાય થયો તો એક દલિત નેતાને, તો આ 20-25 વર્ષથી ભાજપનું શાસન છે, કેટલાય દલિતો બે ખાનગઢમાં બે દલિત છોકરાને મારી નાખ્યા, એના માટે તમે શું કર્યું? डिबेट को हाईजैक कर देंगे तो हमारे बैठने का मतलब नहीं है। डिबेट का मतलब क्या, हर व्यक्ति बोले, अगर आप ही बोलने वाले हो तो फिर हम आपका यूट्यूब पे या फेसबुक पे आपको सुनते हैं। मैं आपको भी एक बात बताऊं मनस्वी जी, मेरे को भी आप बताएंगे, देखिए हमको यहाँ पे बुलाया है सुनाने के लिए, हमको सुनने के लिए, आप प्लीज हमको दीजिए जयराज भाई। ओके जी मनोजी जी, देखिए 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 अभी अभी की जो ईशुदान भाई, मैं एक चीज जो पहले जो डिबेट का पार्ट था उसको मैं 10 सेकंड में बोलना चाहता हूँ। देखिए सी आर पाटिल जी की ये जो चीज है, अमित जी बिल्कुल डिफेंड नहीं कर सकते, बिल्कुल गलत है, ये देश के संविधान के खिलाफ है कि पार्टी ऊपर नहीं होती, पार्टी हमेशा देश के नीचे होती है, और यही बीजेपी का नारा रहा है, कंट्री फर्स्ट सेकंड पार्टी एंड थर्ड पर्सनैलिटी, और आज उसी चीज को बीजेपी ने उल्टा कर दिया है, पार्टी को ऊपर रखा है और देश को पीछे रखा है। इसी से मैं समाप्त करता हूं, वापस कांग्रेस के मुद्दे पे मैं आना चाहता हूं। देखिए कहीं ना कहीं कांग्रेस जो है अपनी गलतियों को नहीं समझ रही, और उसको अपने अपने एक आंखों के आगे काला पट्टा लगा के वो आगे बढ़ती जा रही है। उनको समझना पड़ेगा जिस तरह उनकी कांग्रेस के साथ जिम्मेदारी है, उससे बड़ी जिम्मेदारी एक विपक्ष के तरीके से है। और जैसे जयराज जी डिफेंड कर रहे हैं, बिल्कुल सही बात है, आपका पास्ट जो है वो ग्लोरियस है, आपका जो भूतकाल था बहुत बढ़िया था, पर आपका जो प्रेजेंट है वो कहीं ना कहीं बिखरा हुआ दिख रहा है। जहां पे भी तकलीफ होती है कांग्रेस कहीं ना कहीं वो मैनेजमेंट नहीं कर पाती। अब मैं उसको उसका उदाहरण आपको राजस्थान से ही देता हूं। अभी पिछले महीने में हमने क्या देखा, जिस तरीके से जो लड़ाई थी, घर की लड़ाई थी, आपकी पब्लिक में हो गई है। अशोक गहलोत जी सचिन पायलट की जी के बाद में गलत बोलते हैं और फिर उसके बाद वो पार्टी में ज्वाइन कर लेते, तो कहीं ना कहीं आपकी घर की लड़ाई पब्लिक में क्यों होती है? और जैसे आप लोगों ने बताया 23 लोगों ने लेटर लिखा, ये लेटर 23 लोगों ने प्रेसिडेंट को लेटर लिखा था, पर ये मीडिया में कैसे लीक हो गया? फिर आपके दो वरिष्ठ नेताओं की बातें मीडिया में कैसे लीक हो जाती? कोई ना कोई तो लीक कर रहा है। तो पार्टी का जो इंटरनल डिसिप्लिन है, पार्टी की डेमोक्रेसी के ऊपर मैं नहीं जाना चाहता, कहीं ना कहीं कांग्रेस का डिसिप्लिन जो है वो खराब है, वो डिसिप्लिन पार्टी नहीं है जिस तरीके से डिसिप्लिन पार्टी बीजेपी की है। आप बोल रहे हो कि आंतरिक लोकतंत्र है, आंतरिक लोकतंत्र डिसिप्लिन लोकतंत्र दिखना चाहिए, आवाज होनी चाहिए, बिल्कुल होनी चाहिए, पर कहीं ना कहीं पार्टी की जो इंटरनल बातें हैं वो जब बाहर जाती है और पार्टी को ही डैमेज करती है, उसको कंट्रोल नहीं किया जाता, कुछ खराब होता है तो उसके ऊपर आप नहीं इमीडिएट एक्शन लेते, चाहे वो गोवा हो, कर्नाटका हो, मध्य प्रदेश हो, आप इमीडिएट एक्शन नहीं लेते। गुजरात की अगर मैं बात करूं, गुजरात में कितने सारे विधानसभा के आपके मेंबर है वो छोड़ के बीजेपी में जाते हैं, क्यों जा रहे हैं? आज ही मैं सचिन पायलट का, ज्योतिरादित्य सिंधिया का मैं देख रहा था, वो ज्योतिरादित्य सिंधिया जी बोले कि 50,000 लोगों ने बीजेपी ज्वाइन की है। कहीं ना कहीं आपके अपने लोग ही कांग्रेस को डैमेज कर रहे हैं। दूसरी चीज मैं जो कहना चाहता हूं, ईशुदान भाई आप नोट करिएगा, 14 देश के प्रधानमंत्री हुए, 14 में से 6 डायरेक्ट कांग्रेस से हुए और 6 इनडायरेक्टली कांग्रेस से हुए, और 2 ही हैं जो कांग्रेस के बाहर से कभी आए हैं, वो है अटल बिहारी वाजपेयी जी और नरेंद्र मोदी जी। इतनी गौरवशाली पार्टी को खराब लगातार किया जा रहा है, वो क्यों किया जा रहा है उसके ऊपर आत्मचिंतन करने की जरूरत है। क्यों नहीं पार्टी जो देश को बचाने की बात करती है और देश को उसकी जरूरत है, एक कमजोर विपक्ष डेमोक्रेसी को, लोकतंत्र को खराब करता है और एक सफल विपक्ष लोकतंत्र को आगे बढ़ाता है, और कांग्रेस कहीं ना कहीं इसमें निष्फल हो रही है। इसके ऊपर आपको काम करना पड़ेगा। आपकी कांग्रेस की जिम्मेदारी बात की है, पर पहली जिम्मेदारी देश को बचाने की है, लोकतंत्र को बचाने के लिए, उसके लिए स्ट्रांग विपक्ष होना जरूरी है। आप क्या करते हैं, जब भी सवाल आपसे पूछा जाता है आप क्या बोलते हैं कि हमारा गौरव बहुत अच्छा था, इंदिरा गांधी ने ये किया, राजीव गांधी ने ये किया, जवाहरलाल नेहरू ने इतनी कुर्बानियां दी, और आपका फैक्ट पॉइंट भी गलत था। जवाहरलाल नेहरू देश के प्रधानमंत्री जब थे वो 17 साल प्रधानमंत्री थे और वो 9 साल के आसपास कुछ जेल में रहे थे, वो जेल में अपने प्रधानमंत्री कार्यशैली से ज्यादा नहीं रहे थे। तो आपका गौरव अच्छा है पर आपका प्रेजेंट वीक है। लगातार जो भी इलेक्शन होता है उसमें आप लगातार हार रहे हो, तो उसका आपने आत्मचिंतन किया है। आप बीजेपी को गलत बोलते हैं, हाँ बीजेपी में 100 कमियां है, ये सी आर पाटिल जी ने जो बोला है बहुत गलत है, पर उसको काउंटर करने के लिए क्या आप सड़कों पे आए, क्या आप उसके ऊपर नारा लगा रहे हैं, क्या आप लोगों की पल्स को समझ रहे हैं, क्या आप बेरोजगारी के मुद्दे 2 करोड़ से ज्यादा लोगों का कोविड के टाइम पे एक ही मिनिस्टर एक दिन बैठेगा नहीं, लेकिन निर्णय कही हुए बराबर से। अमित जी बिल्कुल गलत है, जो चीज गलत है, देखिए बीजेपी की सबसे बड़ी ताकत थी कि पार्टी विद अ डिफरेंस थी, बीजेपी की पार्टी की काबिलियत की आवाज सुनती थी, गलत मैसेज जा रहा है। एक नाना विराम ले लो, आदमी है
आप अच्छे आदमी हैं, विषय को समझिए। आपके जैसे व्यक्ति के मुंह से बात जाएगी, लोग भरोसा करेंगे। हफ्ते में एक ही मिनिस्टर एक दिन बैठेगा, ठीक है जी, पर एक दिवस की बात करिए तो ये गलत मैसेज जी, पर वो गलत है। देखिए, लोकतंत्र के खिलाफ है। आप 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 कमलम को विधानसभा से ऊपर मत रखिए। कमलम है, अच्छी बात है, आप कमलम को आगे बढ़ाइए। विधानसभा से ऊपर नहीं होना चाहिए। सबसे ऊपर विधानसभा, गलत जाएगा मैसेज। अमित जी, मैं आज क्योंकि हमारे देश को बीजेपी चला रही है, तो मैं एक्सपेक्ट करती हूं कि जिस तरह से आपने कैटेगराइज करके ये बनाया कि मंडे को हम इनको सुनेंगे, ट्यूसडे को इनको सुनेंगे, ऐसे ही कैटेगराइज करके आप ऐसा बनाइए कि इस दिन इन गरीबों को सुना जाएगा, इस दिन एजुकेशन के बारे में डिसीजन लिया जाएगा, इस दिन हमें इस चीज की समस्या के बारे में हमें सुनना पड़ेगा। इस तरह के डिसीजन लीजिए, क्योंकि आज आम लोगों को, आम इंसान तकलीफ में है, बेरोजगार हो गए हैं, स्कूल्स बंद हैं, ये सब चीजों को आप, मैं एक्सपेक्ट जो कर रही हूं, मैं अपनी पार्टी से कर रही हूं, क्योंकि आप हमारे राज्य का नेतृत्व कर रहे हैं, तो मेरी उम्मीद आपसे होगी। मेरी उम्मीद कांग्रेस से नहीं है, मेरी उम्मीद बीजेपी से है, बिकॉज यू हैव द डिसीजन पावर। तो आपसे उम्मीद है आम जनता की, आप डिसीजन लीजिए, आम जनता के लिए डिसीजन लीजिए। आज आपके पास कितने सारे बहुत सारे जिले हैं जहां पे बाढ़ जैसी स्थिति है। मेरे जैसी फीमेल यहां पे अगर आती है, कितनी तकलीफों से आए हम लोग, कितने सारे गड्ढे हैं। आपने मास्क ना पहनने पर ₹1000 का दंड है, लेकिन वो जो सड़क पर गड्ढे पड़े हैं उस पर किसका दंड, उस पर किससे कौन दंड फटकारेगा। अगर जनता आपसे सवाल पूछती है तो आप जनता को देशद्रोह में अंदर कर देते हैं। ठीक है, हम लोग फिर कहां जाएंगे, हम अपोजिशन के पास में जाएंगे। अपोजिशन आवाज उठाती है तो आप एक परिपत्र निकालते हैं बहुत सुंदर सा, कि अगर आप फेसबुक पर किसी भी तरह से सरकार के खिलाफ बोलेंगे तो आप पर ये मुकदमे लग जाएंगे। तो ये गलत चीज है। तो आप बताइए, क्या हम सही में सही दिशा को और हमने सही पार्टी को चुना है? ये क्वेश्चन है अमित जी आपसे। बिल्कुल, आई रियली रिस्पेक्टेड यू, आप जब बोल रहे थे मैंने सुना, लेकिन सच बात है, आम जनता अगर रूलिंग पार्टी से त्रास गई है तो वो किसके पास जाएगी? विपक्ष के पास। विपक्ष को आज आपने ऐसी हालत में लाके खड़ा कर दिया है कि उनके पास अगर बात करते हैं तो उन पर मुकदमा लग जाता है। आप इतने, आपने आज जो तस्वीरें रिलीज हुई, जो रैलीज बीजेपी कर रही है, उनके ऊपर कोई मुकदमे, कोई केस नहीं होता है। और आपने यही देखा होगा, गणपति जी को कस्टडी में डाल दिया गया, शायद इतिहास में ये पहला ऐसा इंसिडेंट हुआ होगा, और इसमें हमें आम जनता शर्मिंदगी महसूस कर रही है। प्लीज, जो रियल मुद्दे हैं, फैक्ट है, गुजरात मॉडल बोलते हैं, उस पर ध्यान दीजिए। बहुत जरूरत है देश को। बिल्कुल, एक नानकड़ा विराम। आप गांव गांव में जाकर देखिए, अब एक्चुअल समय आएगा, अब शायद जो रुझान आएंगे वो अलग तरीके से आएंगे, क्योंकि जनता ने भरोसा किया। और वो भरोसा जब टूट रहा है, मेरे जैसी फीमेल्स आज एक्सपेक्ट कर रही है सरकार से, क्योंकि ये नारा आपने दिया था, बेटी बचाओ बेटी पढ़ाओ, और आप सैनिटरी नैपकिन जैसी चीजों पर टैक्स लगा देते हैं, तो ये GST लगा देते हैं, ये सही है? आप खुद सोचिए, जिन चीजों को लेकर आप देश में रूल करने आते हैं उन्हीं चीजों से हट जाते हैं, और हमारे पास कोई ऑप्शन नहीं रह जाता, आम जनता के पास कोई ऑप्शन नहीं रह जाता है, क्योंकि आप रूल में आने के बाद सिर्फ अपने अपने कार्यकर्ताओं को सुने जा रहे हैं। सो प्लीज, एक स्ट्रैटेजी बनाइए जिसमें आम जनता भी आपको अप्रोच कर सके। बिल्कुल, आम जनता आप तक पहुंच सके। बिल्कुल, एक नानकड़ा विराम नो समय दो, विराम बाद दर्शक मित्रों फरीदी आवी, दर्शक मित्रों फरीदी आपनो स्वागत छे। एकाद दर्शक मित्र ने पण लेशुं, अने बहु संक्षिप्त मां टर्न छे हवे। जी मनसी जी, 30-30 सेकंड ले लेते हैं तो बधानो आवी जाय पाछो। ईशुदन भाई, देखिए, सबसे पहले मैं एक ही चीज कहना चाहता हूँ कि कांग्रेस को कोई इतना ज्यादा घबराने की जरूरत नहीं, क्योंकि उनका जो वोट बैंक है, अगर मैं उसका एनालिसिस करता हूँ, 36-37% बीजेपी का और 19-20% कांग्रेस का, तो कांग्रेस का वोट बैंक जो है वो इंटैक्ट है। बस कांग्रेस की एक ही चीज की कमी है, वो है 24/7। जैसे बीजेपी लड़ती है इलेक्शन, वो इलेक्शन नहीं लड़ती है, वो एक इलेक्शन मोड में रहती। पार्ट टाइम पॉलिटिशियन का जो काम होता है कांग्रेस को, वो भूलना पड़ेगा, क्योंकि आपका जो ओपोनेंट है वो काफी स्ट्रांग है, तो आपको फुल टाइम पॉलिटिक्स में आना पड़ेगा और नई ऊर्जा को टैकल करना पड़ेगा और उसको सींचना पड़ेगा। कांग्रेस ने पास्ट में किया था, वो पास्ट अब हो चुका है, 25-30 पुराना। अभी उनको नए तरीके से, नई युवा जनरेशन जो है उसके साथ मिलकर सामंजस्य बिठा के आगे बढ़ना पड़ेगा, और फुल टाइम सवाल है, फुल टाइम राजनीति में आना पड़ेगा, ना कि कोई दूसरा काम करे, सिर्फ फुल टाइम राजनीति में करे। और सबसे पहले, अभी देश की जनता ने उनको विपक्ष बनाया, तो ऐसा विपक्ष बने कि दुनिया याद करे, देश याद करे कि सबसे स्ट्रांग विपक्ष अगर कभी था
तो इन 50-55 जो कांग्रेस के एमपी थे उन्होंने दिखाया था, तो उसकी मेहनत करने की जरूरत है, जनता के मुद्दे उठाने की जरूरत है। ओके बिल्कुल कहा सही कहा। एक नानकडो फरीथी विराम लई लो, पछी मारे छेले ए बाकी रहे। हा छे ने छे ने बधा एक 30-30 सेकंड बधा लई लईए। विराम बाद दशमित्र फरीथी आपनो स्वागत छे। 30-30 सेकंड छे बधाने। अमित भाई 30 सेकंड। ઈશુદાન ભાઈ, જે આજની આખી ચર્ચાના બે વિષય, જવાબ એક કે બીજેપી એ એક કાર્યકર્તાઓનો પરિવાર છે, જ્યારે કોંગ્રેસ એ પરિવારની પાર્ટી છે। વાત નંબર બે કે કોંગ્રેસની અંદર વર્ષોથી રાહ જોવે છે કે સામાન્ય કોઈ કાર્યકર્તા કોંગ્રેસમાં પ્રમુખ બની શકે, તો આજે એનો જવાબ થઈ ગયો છે, ના, કોંગ્રેસનો કોઈ પણ સામાન્ય કાર્યકર્તા એ ત્યાં પ્રમુખ ન બની શકે। પહેલા નહેરુ બન્યા, પછી ગાંધી બન્યા, અને હવે કોઈ વાડરા બનશે, એટલે એ પરિવાર સિવાય કોઈ ત્યાં પ્રમુખ બની શકવાનું નથી। વાત નંબર ત્રણ કે આજે જે પ્રકારે સોનિયા ગાંધીજીના પત્ર પછી રાહુલ ગાંધીજીએ જે કીધું કે આ 23 લોકો એ ભાજપ સાથે મળી ગયા, તો શું સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી જે 6 મહિના પછી પ્રમુખ બનવાના છે, આ 23 લોકો ઉપર કોઈ પગલા લેવાના છે? કોંગ્રેસે ગભરાવાની જરૂર નથી ભાઈ, કોંગ્રેસ કોઈથી ગભરાતી જ નથી। મહાત્મા ગાંધીની હત્યા થઈ તોય કોંગ્રેસ ચાલી, ઇન્દિરા ગાંધીની હત્યા થઈ તોય કોંગ્રેસ ચાલી હતી, રાજીવ ગાંધીની હત્યા થઈ કોંગ્રેસ ચાલી હતી, એવી જ રીતે ચાલી હતી। હજુ સત્તા ગયા 6 વર્ષ જ થયા છે, માત્ર 6 વર્ષ, 5 વર્ષની તો ટર્મ હોય છે, એટલે કોંગ્રેસે કોઈથી ગભરાતી નથી। કોંગ્રેસે તો અસંખ્ય આવા વાવાઝોડા, કેટલાય આવા મચ્છરો બધા આવીને ગયા, કોંગ્રેસ ક્યારે ગભરાતી નથી। કોંગ્રેસે તો આઝાદીનો દશકો ઉજવ્યો છે ભાઈ, એટલે તમે અત્યારે જનરલ પેલા માધ્યમથી તમને એવું લાગે છે આ ટીવી ની અસર કદાચ બધા ઉપર વર્તમાન પત્રોની અસર હશે માનસિક, એટલે કદાચ એવું લાગે બાકી કોઈ કોઈ ગભરાતું નથી। આ દેશને સૌથી વધુ કાયદા કોંગ્રેસે જ આપ્યા છે, અમિત ઠાકર જે કુદી કુદી હમણાં બોલતા હતા ને કે ગાંધીજીએ કોંગ્રેસ વિખેરી નાખવાનું કીધું હતું અને એ વિખેરાઈ કેમ ના ગઈ, જો કોંગ્રેસને ગાંધીજીની સલાહ માનીને વિખેરી નાખી હોતી વખતે તો અત્યારે ધારાસભ્ય ખરીદ જ તમે ક્યાંથી? ઓકે ખુશીબેન, અને ગાંધીજી મારવા વાળા કોણ છે ભાઈ? ઓકે ખુશીબેન, सबसे पहले तो मैं बेसिक जो नीड्स है आम जनता की, मैं किसी पार्टी को लेकर बात नहीं कर रही हूँ, जो आम जनता की जरूरत है वो है रोटी कपड़ा और मकान, दूसरा एजुकेशन। लेट मी फिनिश अमित भाई, लेट मी फिनिश, आपने सबसे ज्यादा समय लिया है, लेट मी फिनिश, आप प्लीज बोलिए। रोटी कपड़ा मकान आज इंसान इस चीज के लिए भी तरस रहा है। दूसरी बात एजुकेशन, दूसरी बात एजुकेशन, एजुकेशन का गिरता स्तर बता रहा है हमारा देश कहां से कहां जा रहा है। तीसरी बात, एज ए फीमेल, आप महिला सशक्तिकरण की बातें करते हैं, आज सबसे ज्यादा फीमेल इनसिक्योर फील कर रही है, आज रात में भी नहीं दिन में घर के बाहर, कांग्रेस ना आसे तो वो शब्द नहीं आवे, चिंता ना करो, बैलेंस से दिन में भी घर के बाहर निकलने से आज एक महिला डर रही है, वो अपने ही देश में, अपने ही देश में अपने ही भाइयों की गुलाम बन गई है, उसे डर है कि हर तीसरा व्यक्ति कहीं उसके साथ में गलत ना हो जाए, हम अपने देश में ही सेफ नहीं है। ये तीन चीजें आपसे आम जनता उम्मीद रखती है, और कोरोना जैसे ये वायरस की वजह से आज सबसे ज्यादा जो इश्यूज आए, हम सबको एक आशा थी कि सरकार हमारे लिए कहीं ना कहीं कुछ ना कुछ, हम सिक्योर हैं इस सरकार में, हमने बहुमत से आपको जिताया, हमने बहुमत से आपको सरकार में लेके आए हम लोग, लेकिन आपने ऐसी परिस्थिति समय में अभाव छे बिल्कुल। मनस्वी जी, अब तो टाइम खत्म होने आ रहा है, लेकिन मैं आपसे एक बात और कहूंगी, हमारे देश को सोने की चिड़िया कहा जाता था, आज वही देश प्राइवेटाइजेशन की जरूरत क्यों पड़ रही है, इस सोने की चिड़िया कहे जाने वाले देश को। ठीक है मनस्वी जी, कुछ कहना चाहते हैं 10 सेकंड, मनस्वी जी क्यों पड़ गई? मनस्वी मैडम देखिए, जयराज भाई ने एक बात बोली है कि कांग्रेस ने स्ट्रगल किया, बिल्कुल स्ट्रगल किया, पर देखिए राजनीति में, पॉलिटिकल बात ईशुदान भाई करूंगा, राजनीति में कोई भी सेकंड आने के लिए नहीं लड़ता, राजनीति में कोई भी हारने के लिए नहीं लड़ता, राजनीति में जब भी आप जाते हो तो जीत के लिए जाते हो। तो गुजरात में आप 25 सालों से दूर हो तो आप सेकंड आने के लिए कर रहे थे,
राजनीति में आप देश के काम और अपने सरकार के काम अपने देश के काम भी कभी कर सकते हो अगर आप जीतते हो, तो जीतना जरूरी है लोगों की सेवा करने के लिए। ओके, पांच वर्ष सीट समय ना बाजे ले जयराज भाई, अमित भाई, धीमत भाई, मनस्वी भाई और खुशी बहन, पांचे पांच महानुभाव दर्शक मित्रों न जोड़ाई सके जोड़ाई सके हम खूब खूब आभार। मित्रों जयरे जयरे क्या पर अन्याय थत हे અસત્ય હશે ત્યાં વીટીવી નિશુદાનભાઈ ઉભા હશે અને એટલા માટે કારણ કે તમે ત્યાંથી માત્ર બોલી શકશો પણ તમારા ઘરથી અવાજ વધારે નહીં જાય પણ તમારા દિલમાં અવાજ જ્યાંથી તમે માઇન્ડમાં ધારશો ને ત્યાં વીટીવી નિશુદાનભાઈ ઉપાડી લેશે એટલું તમે ધ્યાન રાખજો કારણ કે અવાજ છે જનતાનો એ વીટીવી હંમેશા બનતું આવ્યું છે અને બનતું રહેશે એટલે મારે બે બે મુદ્દાઓ આજે ચર્ચા એટલા માટે કરવી પડી કારણ કે પછી બીજો કોઈ મુદ્દો આવી જાય તો રહી જાય એટલા માટે એટલે આ બે બે અગત્યના મુદ્દા હતા અને જે તે પાર્ટીઓ એને લઈને સમજે આજે બસ આટલું જ આવતીકાલે ફરીથી મળીશું।